कृष्ण कृष्ण हरे हरे, हरे राम हरे राम, राम राम हरे हरे। हरे कृष्ण। हरे कृष्णा प्रभु जी, थैंक यू। हरे कृष्णा, आपनो खूब खूब धन्यवाद। हरे कृष्ण माता जी, हरे दंडवत प्रणाम। कृष्ण प्रभु जी, सादर प्रणाम आप સૌનું। આજના શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલુરુ તરફથી આજથી ચાલુ થતા 18 દિવસના અધ્યાયમાં આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। હરે કૃષ્ણ માતાજી। જે લોકો મને જોવાઈ રહ્યા છે સ્ક્રીન ઉપર, પરેશ શાહ પ્રભુજી, પછી એક નંબર છે કોમલ ત્રિવેદી માતાજી, ગેલેક્સી A20, દર્શક મારુ પ્રભુજી, વર્ષા વ્યાસ માતાજી, નૈયા દવે માતાજી, નિतेश સોલંકી પ્રભુજી, દિનેશ સોલંકી પ્રભુજી, શશી ઉદેસી માતાજી, દીપ્તિ ઘોષાઈ માતાજી અને રાજ પ્રભુજી, રંजना માતાજી, અંકિત પ્રભુજી, હેમલતા સોરઠિયા માતાજી, જ્યોતિ દવે માતાજી, શું છે હસ્મિતા કનાડિયા માતાજી। ઓકે, અને બીજા બધા પણ જે લોકો વિડીયો ઓફ કરીને પણ જોડાયા છે તે સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે। તો આજ આપણે બધા જ મળી ગયા છીએ ઘણા બધા સમય પછી, જે લોકો જૂના છે અને જે લોકો નવા છે એ લોકોની સાથે પહેલી વાર મળી રહ્યા છે આપણે। તો આજે 18 દિવસનો આપણે ભગવદ્ ગીતાનો કોર્સ જે છે આજે ચાલુ કરવા જઈ રહ્યા છે। તો આમાંથી ખાલી આપણે ચાલુ કરીએ એના પહેલા મારે ખાલી જાણવું છે કે નવા કોણ છે, જે લોકો આજે પહેલી વાર જોડાઈ રહ્યા છે ક્લાસમાં। તમે ડિજિટલ હેન્ડ રેઝ કરશો તો અમને ખબર પડી જશે। તમારા ત્યાં એક રિએક્શનમાં હશે। ઓકે, સોનલ સોરઠિયા માતાજી, ઓકે, દિવ્યેશ પ્રભુજી, જ્યોતિ દવે માતાજી, પ્રકાશ પ્રભુજી, रिद्धि माताजी, ओके, वर्षा व्यास माताजी, ओके, ओके, आज मतलब घना बधा भौतिक प्रभुजी छे, अनाजन मास्टर, अंजन मास्टर प्रभुजी माताजी, आई डोंट नो, ओके, विधि माताजी छे, भौतिक प्रभुजी, भावना शाह माताजी। ओके, आप सौनो खूब खूब धन्यवाद। आज तमे फर्स्ट टाइम जोड़ाई रह्या छो, तमने सौने તમે બધા જ ધન્યવાદને પાત્ર છો। અને કેમ? કારણ કે ઘણા બધી સુકૃતિઓ આપણે જ્યારે ભેગી કરીએ ને ત્યારે આપણને ભગવદ્ ગીતા જાણવાની આપણને ઈચ્છા થાય। અને તો જોઈએ આપણે આજે આગળ શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને આપણે આગળ વધીશું। શ્રી શ્રી રાધા ગોવિંદજી કી જય, શ્રી પ્રભુપાદની જય। ખૂબ સરસ આપણે મંગલાચરણથી શરૂઆત કરીશું, કારણ કે મંગલાચરણથી આપણે શરૂઆત કરીશું તો આપણી શરૂઆત પણ શુભ હશે અને બધું જ શુભ થશે। આપણે આપણા ગુરુજનોના આશીર્વાદથી જ આટલે આગળ આવ્યા છીએ, તો ગુરુજનોના આશીર્વાદથી આપણે આગળ વધીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरोः श्रीयुतापदकमलं श्रीगुरून् वैष्णवांश्च, श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च। हे कृष्णा करुणा सिन्धो दीनबन्धो जगत्पते, गोपेश गोपिका कान्त राधा कान्त नमोऽस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी, वृषभानुसुते देवी प्रणमामि हरि
प्रिये वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्तस्वामिनीति नामिने नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे कृष्ण हरे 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 राम राम हरे राम हरे राम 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 हरे हरे कृष्ण हरे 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 कृष्ण कृष्ण माता। कृष्ण माता जी। हरे हरे कृष्णा कृष्ण माता जी। हरे कृष्णा हरे कृष्ण। ફરીથી સ્વાગત છે હરે કૃષ્ણ જે લોકો ફરીથી જોડાયા છે મતલબ પછીથી જોડાયા છે તે લોકોનું આજનો દિવસ આપણો છે અધ્યાય તો પહેલો જ છે પણ એની સાથે આપણે થોડુંક ઓરિએન્ટેશન પાર્ટ પણ લઈશું ઓરિએન્ટેશન ભાગમાં એટલું હશે કે તમારો પરિચય હશે મારો પરિચય હશે આ ક્લાસનો પરિચય હશે ક્યાંથી આવ્યું છે એ પરિચય છે અને આપણે આ શું કામ ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાં 18 દિવસ રોજ 1 કલાક આપણે શા માટે ઇન્વેસ્ટ કરવો છે એના માટે આપણે થોડું જાણીશું અને એના પછી આપણો જે પહેલો અધ્યાય છે એની આપણે શરૂઆત કરીશું તો હવે આ અભ્યાસક્રમના પરિચયમાં આ શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ઇસ્કોન મેંગલોર કુલાઈ તરફથી ચલાવવામાં આવે છે અને જે આખું જે છે એ શ્રીલા પ્રભુપાદના ઉપદેશો પર આધારિત છે હવે શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર ક્યાં આવેલું છે તો એ કર્ણાટકમાં સાઉથમાં આવેલું છે અને જે અહીંયા તમને જે સ્લાઇડમાં દેખાય છે સ્ક્રીન ઉપર બસ એ જ ત્યાંથી છે પછી 18 દિવસના કોર્સમાં આપણે શું કરીશું તો રોજ 1 દિવસનો ક્લાસ હશે 1 કલાક હશે બરાબર દરેક પ્રકરણના મુખ્ય પાસાઓ હશે આમ તો ભગવદ્ ગીતાને ભણવા જઈએ કે સમજવા જઈએ તો ઘણા બધો ટાઈમ લાગે ને ડિટેલમાં પણ આપણે ખાલી મુખ્ય પાસાઓ એના આપણે લઈશું વર્ગ પછી સવાલોના જવાબ પણ હશે અને એક લર્ન ડેશબોર્ડ ક્વિઝનું પણ પ્લેટફોર્મ આપણે અહીંયા ક્રિએટ કરેલું છે કે તમે ક્લાસ પૂરો થયા પછી તમને અહીંયાથી લિંક શેર કરવામાં આવશે એમાંથી તમે ક્વિઝ આપશો તો તમે 18 દિવસનો ક્લાસ પૂર્ણ કર્યો છે એનું તમને એક સર્ટિફિકેટ પણ મળશે અને એના પછી તમે આના આગળ અત્યારે કેવું છે કે લેવલ 1 હે ને આપણે ખાલી શું છે ખાલી ભગવદ્ ગીતાને જાણવાનું છે બરાબર ખાલી મુખ્ય પાસાઓ છે એના પછી ડિટેલમાં જઈને સ્ટડી કરવી હોય એ લોકોને લેવલ 2 લેવલ 3 લેવલ 4 5 સુધી આપણે આને આગળ ભણીએ છીએ તો હવે ગંભીર અભ્યાસક્રમ માટે પુસ્તક બરાબર તો હવે આપણને ખબર છે કે આપણે સ્કૂલ કોલેજમાં એમ જતા હોય તો આપણી પાસે સિલેબસ હોય સિલેબસ માટે બુક્સ જોઈએ ને બરાબર તો આપણી પાસે કઈ બુક છે તો આપણી પાસે છે ભગવદ્ ગીતા બરાબર આ વાળી ભગવદ્ ગીતા દેખાય છે કદાચ મારું પેલું એ છે એટલે નહીં દેખાતું હોય બરાબર તો ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ યથારૂપ તમને જો જોઈતી હોય કોઈની પાસે અત્યારે હાર્ડ કોપી ના હોય તો અહીંયા જે લિંક જોવાય છે એના ઉપર પણ તમે વાંચી શકો છો અને ના હોય ઓફલાઈન પણ તમે વાંચવા માટે તમે આ ઓનલાઈન જે લિંક દેખાય છે એના ઉપર તમે મેસેજ કરશો કે તમે ત્યાંથી મંગાવશો તો તમે ત્યાંથી પરચેસ કરી શકો છો ઓકે પછી અમુક વોટ્સઅપના નિયમો છે આપણને ખબર છે કે આપણે બધા અહીંયા એક જ સ્ક્રીન ઉપર આજે જ્યારે ભેગા થયા છે તો એ સેના દ્વારા ભેગા થયા છે વોટ્સઅપ દ્વારા ભેગા થયા છે અને એક જ ગ્રુપમાં આપણે રોજ મળવાના છે અને એમાં જ આપણને બધી ઇન્ફોર્મેશન મળતી હોય છે તો વોટ્સઅપના અંદર ઘણા બધા એડમિન છે કો હોસ્ટ છે ઘણા બધા છે ને અને બીજા બધા પણ પાર્ટિસિપન્ટ્સ છે તો આપણે એના થોડાક નિયમો શું છે તો અનવાંછિત આપણે કોઈને મેસેજ નથી કરવાના બરાબર કારણ કે આપણને નથી ખબર હોતી કે ઘણા બધા લોકો કઈ રીતે બધું મેનેજ કરતા હોય બિઝી હોય તો આપણને ક્યારેક ખબર છે ને આપણા મોબાઈલમાં અત્યારે એટલા બધા ગ્રુપ્સ થઈ ગયા હોય કે આપણે પોતાના પણ મેસેજ ઇમ્પોર્ટન્ટ જોવાના બાકી રહી જાય અને એટલે અવાંછિત મેસેજો આપણે નહીં કરીએ કોઈને હેરાન ના કરીએ અત્યારે તમે લોકો જે બેઠા છો એમાં તો કોઈ જ નહીં કરે પણ આવું ભૂતકાળમાં બની ગયું તો એટલા માટે આપણે નિયમોને પણ બનાવ્યા છે અને જરૂરી છે ઓકે ટીચર અને એડમિનનો પરિચય તમને બધાને જે નવા હશે એ લોકોને ખાસ થતું હશે કે આ આવીને ક્યારના માતાજી બોલે છે પણ છે કોણ અને તો મારું નામ છે કુલવતી સુદેવી દાસી ભૌતિક રીતે હું ડોક્ટર છું અને આમ હું ઇસ્કોન મેંગલુરુ તરફથી હું કેટલા 2-2.5 વર્ષથી હું જોડાયેલી છું અને લેવલ 1 ની સેવા મને આપેલી છે અને હું અહીંયા કરું છું બધાને સેવા આપવાનો મારો ભાવ છે અને હું કરું છું કે જેનાથી મારું પોતાનું પણ જે જ્ઞાન જે છે એ થોડું આયા કરે ને બાકી એટલું બધું આપણામાં કોઈ જ્ઞાન છે નથી અને જો 18 દિવસના અંદર ક્યારે પણ ઇવન ક્લાસમાં કે ક્લાસ પછી કે ક્યારે પણ મારાથી કોઈને કશું ભૂલથી કે કોઈકનું મન દુઃખ થાય તો એના માટે હું માફી માંગુ છું પહેલેથી જ અને મને માફ કરી દેશો એની સાથે આપણી પાસે એડમિન છે
બરાબર, એડમિન અને કોહોસ્ટ કે જે તમને દરરોજ આ મેસેજીસ ગ્રુપમાં આવે છે, લિંક આવે છે, ક્લાસ સ્ટાર્ટ થઈ ગયો છે એ આવે છે, તમને નાની નાની વસ્તુમાં હેલ્પ કરે છે, એ પણ આપણી પાસે છે. અવાજ નથી આવતો મારો? હરે કૃષ્ણ. આવે છે માતાજી. ઓકે, એક પ્રભુજીનો મેસેજ આવ્યો કે અવાજ નથી આવતો, તો આઈ થિંક નેટવર્ક પ્રોબ્લેમ હશે માતાજી. ઓકે આવે છે, અવાજ આવે છે. ઓકે, હરે કૃષ્ણ, થેન્ક યુ. તો આપણી સાથે કો હોસ્ટ અને એડમિન પણ છે. પ્લીઝ તમે તમારો પરિચય આપશો માતાજી. હરે કૃષ્ણ માતાજી. હું આરતી બોલું છું અને હું 2 વર્ષથી ઇસ્કોન સાથે જોડાયેલી છું. અને ક્વિઝમાં કે કંઈ પણ પ્રોબ્લેમ આવે તો તમે કોલ મેસેજ કરી શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણા એડમિન છે, કંઈ પણ પ્રોબ્લેમ હોય, ક્વિઝ હોય, કંઈ પણ હોય તો તમે એમનો સંપર્ક કરી શકો છો, મારો પણ સંપર્ક તમે કરી શકો છો. ઓકે, જૂના પાર્ટિસિપન્ટ્સના અનુભવો આપણી સાથે ઘણા બધા એવા અહીંયા જે આજે નવાના જે લોકોને આપણે લીધા હે ને એના સિવાય ઘણા બધા પાર્ટિસિપન્ટ એવા છે, ઘણા બધા ભક્તો એવા છે કે જે અત્યારથી નહીં 1-2 વર્ષથી નહીં પરંતુ 10-10, 20-20 વર્ષથી ઇસ્કોન સાથે જોડાયેલા છે અને 2-2, 3-3 વર્ષથી જ્યારથી આપણા 2020થી ચાલુ થયેલા છે ક્લાસ, તો ત્યારથી એ લોકો આ ભગવદ્ ગીતાના ક્લાસ ઇવન લેવલ 1 કેટલી વાર કરી ચૂક્યા છે, તેમ છતાં એ લોકો રિપીટ કરી રહ્યા છે. અને તો કંઈક હશે એટલા માટે જ રિપીટ કરે છે. અને એવું નહીં કે રોજ દરેક બેચમાં એક જ સમયે, આખરે પહેલા તો દિવસની 4 બેચીસ ચાલતી હતી, અત્યારે આપણે 2 ચાલે છે ને, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. તો એ બંનેમાં હોય હે ને, તો એ કેમ કંઈક તો હશે ને. તો એમાં કોણ છે કે જે આપણને એમનો પરિચય મતલબ અનુભવ કહી શકશે કે તમને ભગવદ્ ગીતાના આ કોર્સમાં જોડાયા પછી તમારા જીવનમાં શું બદલાવ આવ્યો? હરે કૃષ્ણ. કોઈ જૂના પાર્ટિસિપન્ટ જેને કશું કહેવું હોય, આપણી સાથે જોડાયા છે, એમને પણ 18 દિવસ સુધી જોડાવા માટે થોડો ઉત્સાહ મળી રહે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હું અત્યારે લગભગ ફર્સ્ટ જે લેવલ છે આપણું એ 3rd ટાઈમ કમ્પ્લીટ કરી રહી છું. 2 વાર ઓલરેડી મેં કરેલું છે અને લેવલ 2 પણ કમ્પ્લીટ કર્યું છે. અને એકચ્યુઅલી મારા સમયની થોડી મર્યાદાને લીધે મારે લેવલ 3 ના જે ભાગવતમના ક્લાસીસ છે એ થોડા અધૂરા રહી જાય છે. મારે સવારના 8 થી સાંજે 6 વાગ્યા સુધીની જોબ છે, એટલે સવારે 8 પહેલા જેટલા ક્લાસીસ થાય છે ભગવતમના કે ભાગવતના એ બધા કરું છું. અને ઇવનિંગ ક્લાસીસ તો જે પણ હોય બધા જોઈન કરું છું. મારે ફર્સ્ટ ટાઈમ મારા સિસ્ટર અનિતા માતાજીએ મને ઇન્સિસ્ટ કરેલા, એટલે મેં ત્યારે ફર્સ્ટ ટાઈમ જોઈન કર્યું હતું. એ પછી એક જ વારથી તો મને એટલો ઇન્ટરેસ્ટ આમાં પડવા માંડ્યો કે મને ખૂબ મજા આવે છે. અત્યારે જ્યાં પણ જેટલા પણ ક્લાસ ચાલતા હોય મારાથી પોસિબલ થાય છે બધા જોઈન કરું છું અને મને બહુ મજા આવે છે આમાં. એટલે હું પણ બધાને ઇન્સિસ્ટ કરું છું કે તમે લોકો બધા આમાં જોડાઓ. ખરેખર આપણે જે ભક્તિ શ્રી કૃષ્ણની છે એ ગીતાજી દ્વારા આપણે બધી જ પ્રાપ્ત થાય છે. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ દેવ્યાની માતાજી. હરી બોલ, ખૂબ સરસ. 3 વર્ષથી. અને તો આપણે જોઈએ આગળ ઘણી બધી અત્યારે આપણે ભેગા થયા છે ને, શા માટે આપણે આમાં રજીસ્ટ્રેશન કેમ કરાવ્યું? આપણા લાઈફમાં ઘણી બધી એવી તકલીફો છે હે ને, કે ક્યાંક આપણે સ્ટક થઈ ગયા છે, ક્યાંક ને ક્યાંક આપણને જરૂર છે ને ભગવદ્ ગીતાની. એટલા માટે આપણે આ પ્લેટફોર્મ ઉપર આવ્યા છે અને જરૂર 110% આ પ્રોબ્લેમ સોલ્વ થશે. અને જેવી રીતે અત્યારે તમે લોકો બેઠા છો એવી જ રીતે એક દિવસ હતો જ્યારે હું પણ પહેલી વાર ભગવદ્ ગીતાના ક્લાસમાં જોડાઈ હતી અને ઘણી બધી ક્યુરિયોસિટી હતી, ઘણા બધા ક્વેશ્ચન હતા, પણ ધીરે ધીરે જેમ ગયા એમ અત્યારે હું તમારી સામે આ ક્લાસ લઈ રહી છું. ભગવાનની કૃપા છે, ગુરુ મહારાજની કૃપા છે કે અત્યારે ભગવદ્ ગીતા શીખવાનો આપણને એક મોકો મળી રહ્યો છે. ચાલો, તો ઝૂમ ક્લાસના અમુક નિયમો છે. તો શું નિયમો છે કે આપણે યોગ્ય પોશાક અને સારી એવી અવસ્થામાં બેસીએ અને એ આપણે થોડું જોઈ લેવાનું છે. પછી પ્રશ્ન અને જવાબ માટે તમારે ક્યાં બરાબર કંઈ પણ કમ્પ્લેન હોય કે કોઈ પ્રશ્ન હોય કે કંઈ પણ હોય તો તમે શું કરી શકો છો? ઝૂમ ચેટમાં જે ડિજિટલ હેન્ડ રેઝ તમારે કરવાનો છે, હાથ ઊંચો કરીને તમે પૂછી શકો છો. વોટ્સઅપ ગ્રુપના જેટલા પણ એડમિન છે, શિક્ષકો છે, એ બધાને પણ તમે મેસેજ કે કોલ તમે કરી શકો છો. તેમ છતાં તમારે આ કોઈ પ્રશ્નનો હલ ના આવે તો
એનાથી પણ સ્વયંસેવક ચેટ સપોર્ટ છે આપણી પાસે, એ પણ ના થાય તો વેબસાઇટ ફોરમ છે, એ પણ ના થાય તો આપણે નામનિષ્ઠ દાસ પ્રભુજી કે જે ત્યાંથી આપણે આ બધું મેનેજ થાય છે, તમે ત્યાં પણ કરી શકશો. પણ પહેલાના 2 જે સ્ટેપ છે એમાં જ આપણા બધા જ પ્રશ્નોના નિરાકરણ આવી જતા હોય છે. ઓકે, તો હવે આ જે છે ભગવદ્ ગીતાનો ક્લાસ તમે અત્યારે જે જોઈન થયા છો એ વર્લ્ડનો સૌથી લાર્જેસ્ટ ઓનલાઈન ચાલતો ભગવદ્ ગીતાનો કોર્સ છે. એના અંદર 10 લાખથી પણ વધુ જે લોકો છે જોડાઈ ગયા છે, બરાબર. અને ઘણા બધા એવા લોકો જે છે એ ભક્ત બની ચુક્યા છે. તો એના અંદર હવે ઘણા બધા અલગ અલગ લેંગ્વેજીસ છે ને, 7 લેંગ્વેજીસમાં આપણા ક્લાસ ચાલે છે, બધાના અલગ એટલા બધા. તો હવે યુટ્યુબમાં પણ ચાલે છે. તો ઘણા બધા લોકો શું કહે છે કે ભાઈ ઇસ્કોન મેંગલુરુ તરફથી બોલીએ છીએ, આટલા રૂપિયાનું અમને ડોનેશન કરી દો, આટલા રૂપિયાની જરૂર છે, તમે મંદિરમાં દાન કરી દો, બરાબર ને. તો આપણે કેવા હોય કે ના, ભગવાનનું આપણે કરીએ છીએ તો આપણે એ દાન કરી શકીએ. પણ ના, એવું નથી. કારણ કે અહીંયા ઇસ્કોન બેંગલુરુ તરફથી કોઈ પણ ને તમને કોઈ પણ પર્સનલ મેસેજ કે કોલ કરશે નહીં ડોનેશન માટે. અને જે કાંઈ પણ ડિસ્કશન કરવું હશે એ આપણે અહીંયા ક્લાસમાં જ થશે. તમને ડોનેશન કરવાની પણ ઈચ્છા હોય, દાન કરવાની ઈચ્છા હોય, કંઈ પણ હશે તો એ બધું ક્લાસમાં જ અહીંયા ગાડી થશે, બરાબર. અને તમને એના માટે ડોનેશન માટે લિંક જોઈતી હશે તો તમે એડમિનનો સંપર્ક કરીને માંગી શકો છો, અને આપણા ગ્રુપમાં પણ તમને મળી જશે. હવે વેબસાઇટ, યુટ્યુબ ચેનલ, એવું પણ નથી કે આ ક્લાસ જે છે આપણે શું કહેવાય પૈસા આપીને કરવાનું છે કે એવું નથી. તદ્દન ફ્રી છે, આપણે ફ્રીમાં જ છે. પણ ક્યારેક કોઈને એવી ઈચ્છા થાય કે આપણે ડોનેશન કરવું છે તો તમે કરી શકો છો, પણ કમ્પલસરી નથી. પરંતુ ખાસ સૂચના એ છે કે આવા સ્પામથી થોડું બચીને રહો. ને અત્યારે તો ખાસ આ બધી વસ્તુઓ ચાલુ થઈ ગઈ છે ને, કોઈને કોઈ ફોન કરે અને કે તમારા આટલા પૈસા આવ્યા છે, આમ છે તેમ છે, તો કોઈ પણ ઇસ્કોન બેંગલુરુના નામે તમારી પાસેથી આવી રીતે છેતરપિંડી કરી શકે છે. ઓકે, તો એના વેબસાઇટ છે, બરાબર, યુટ્યુબ ચેનલ, ફેસબુક, એ બધાની ટૂર તમે લોકો કરજો. તમને ઘણું બધું વસ્તુ ત્યાં જાણવા મળશે. ને ઇવન આપણા જે ક્લાસ છે, ક્યારેક એવું થઈ ગયું કે મારાથી મિસ થઈ ગયું, 18 દિવસના ક્લાસ છે ને, 18 દિવસ આપણે જોઈન થયેલું રહેવાનું છે, તો એવું બની શકે કે ક્યારેક આપણે કામમાં હોય તો ના જોડાવાય. તો એના પછી પણ આપણે યુટ્યુબ ઉપરથી આ જે રેકોર્ડિંગ છે એ તમને મળી જશે. તો એના માટે તમે યુટ્યુબનો પણ સબસ્ક્રાઇબ કરી દેજો ત્યાં, તો તમને એ મળી જશે, બરાબર. ઇવન ડેલી ઘણા બધા ત્યાં પેલું થતું હોય, અલગ અલગ તહેવાર ને એવું બધું થતું હોય, ઉજવણી થતી હોય, એ પણ તમને ત્યાં જોવા મળી જશે. પછી યુટ્યુબ ચેનલ ને ફેસબુક પેજ પણ છે આપણું. પછી ડેલી ક્વિઝ છે, બરાબર. તો દૈનિક ક્વિઝ પણ કેવી છે, તમે ત્યાં આગળ આપવાનું છે. અલગ અલગ લેંગ્વેજ, તમે અત્યારે ગુજરાતીમાં કરી રહ્યા છો તો ત્યાં તમે ગુજરાતીમાં પણ પ્રશ્નના જવાબ આપી શકો છો. અને છેલ્લે શું થશે, તમને એક સર્ટિફિકેટ પણ મળશે. ઓકે, તો હવે આજે આપણે બધા ભેગા થયા છે 18 દિવસ માટે ને, તો 18 દિવસનું જ્ઞાન યજ્ઞ હે ને. તો આ તો આપણે ભગવાનની વાતો કરીએ છીએ, તો એ શું છે, જ્ઞાન યજ્ઞ તરફ આપણે આજે આગળ વધીશું. તો એના માટે પહેલા શું કરવું પડે, આપણે સંકલ્પ લેવો પડે. આપણે ત્યાં કોઈ પણ ગોર મહારાજ આવે છે ને, કોઈ પણ નાની અમથી પૂજા કરવા માટે, તો શું કરે છે, આપણા હાથમાં અંજલિ કરવા, મતલબ આપણા હાથમાં જળ આપે છે અને પછી આપણને 3 વાર સંકલ્પ લેવડાવે છે. એના પહેલા એના પછી જ બધી પૂજા ચાલુ થાય, એના પહેલા કોઈ પૂજા ચાલુ થતી નથી. તો આ જ્ઞાન યજ્ઞ છે, બરાબર. તો એને ચાલુ કરવા માટે પણ આપણે શું કરવું પડશે, સંકલ્પ લેવો પડશે. સંકલ્પ લઈશું તો આપણા અંદર દ્રઢ નિશ્ચય બનશે. દ્રઢ નિશ્ચય બનશે, ભગવાનનો સાથ હશે તો આપણને 18 દિવસમાં કોઈ પણ દિવસ એવો વિઘ્ન નહીં આવે કે એક દિવસ પણ આપણે ચૂકી જઈએ. અને ઇવન ચૂકી જઈએ તો પણ આપણને એ જ્ઞાન જે છે ગમે ત્યાંથી નિરંતર આપણને મળી રહે. અને બીજું કે જ્ઞાન લેવા માટે આપણે બેઠા છે, જે પ્રશ્ન માટે આપણે અહીંયા આગળ આવ્યા છે, એ પ્રશ્ન આપણા હલ થઈ જાય. તો શું કરવાનું છે, તમારે બધાએ માઇક મ્યુટ જ રાખવાનું છે. પરંતુ મારી સાથે હું પહેલા બોલીશ, પછી આરતી માતાજી બોલશે, જે આપણા એડમિન છે. તમારે પણ બધા પોતાના જાતે ત્યાં તમે બેઠા છો ત્યાં મ્યુટ કરીને તમારે આ દોહરાવવાનું છે. ઓકે, તો ચાલુ કરીએ. આરતી માતાજી રેડી? હરે કૃષ્ણ. હા માતાજી. હરે કૃષ્ણ. હું ભગવદ્ ગીતાના તમામ 18 દિવસના તમામ 18 દિવસના વર્ગોમાં વર્ગોમાં નિયમિત હાજરી આપવાની છું. નિયમિત હાજરી આપવાનું છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદા હું શ્રી શ્રી રાધા ગોવિંદા અને શ્રીલ પ્રભુપાદના અને શીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. આ સંકલ્પ લઈ રહી છું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે
હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આપણે સંકલ્પ લઈ લીધો છે 18 દિવસ જોડાવું જ પડશે. હા, ચાલો. તો હવે સામાન્ય FAQ છે, મતલબ ફ્રીક્વન્ટલી આસ્ક ક્વેશ્ચન, કે ક્યારેક થઈ શકે છે નવા ભક્તો જે જોડાયા છે એમના માટે કે શું હશે આમાં, અમુક ક્વેશ્ચન આપણને થાય જે કોમનલી બધા પાસેથી આ મળ્યા છે, જે અમે અહીંયા ગાડી મૂક્યા છે કે આ કોર્સમાં શું કહેવાય નોંધણી કરાવી છે વોટ્સઅપ ગ્રુપમાં, બરાબર. તો મને મારા સવાલ પૂછવાની છૂટ નથી, હે ને, એવું કંઈ જ નથી અહીંયા ગાડી. એ હું કેવી રીતે કરી શકું? તો તમે હેન્ડ રેસ કરીને ક્વેશ્ચન આન્સર સેશન હશે આપણું, આ ક્લાસ જે પૂરો થશે એના પછી, તો તમે એમાં પણ તમે આ પ્રશ્ન પૂછી શકો છો, અથવા તો ગ્રુપના કોઈ પણ એડમિન કે ટીચરનો પણ સંપર્ક કરી શકો છો, બરાબર. તો આ એક ફ્રીમાં અભ્યાસક્રમ છે આપણો, હે ને. તો પુસ્તક ક્યાંથી ખરીદવાનું છે? તો આ લિંક છે એના ઉપર જઈને તમે પુસ્તકની ખરીદી કરી શકો છો. પછી તમને જે ક્વિઝ તમે કમ્પ્લીટ કરશો 18 દિવસની, 18 અધ્યાયની, તો તમને એક સર્ટિફિકેટ મળે છે, બરાબર. એ પ્રોત્સાહન છે, પરંતુ એવું નથી કે સર્ટિફિકેટ તમે ક્યાંક બતાવો તો તમને ત્યાં ભગવદ્ ગીતા ભણાવવાની કેવી કોઈ જોબ મળી જાય, એવું નથી. આ કેવું છે, એક તમને પ્રોત્સાહન છે કે આ તમે 18 દિવસનો કોર્સ કમ્પ્લીટ કર્યો છે, અને આ લેવલ 2 માટે મેન્ડેટરી છે. લેવલ 2 તમારે ડિટેલમાં કરવું હોય તો એના માટે લેવલ 1 નું સર્ટિફિકેટ મેન્ડેટરી છે. ઓકે. પ્રમાણપત્ર મેળવવા માટે પરીક્ષાની મુશ્કેલીનું સ્તર સાવ ઈઝી છે, બરાબર. તમને પ્રશ્નો અહીંયાથી જે પણ કંઈ આપણે ચર્ચા કરીશું એમાંથી તમને એ જવાબો આવડી જ જશે, ને તેમ છતાં જો ના આવડે તો તમે મારો સંપર્ક કરી શકો છો, કોઈ પણ એડમિન કો હોસ્ટનો સંપર્ક કરીશો, અને બીજા દિવસે અહીંયા આવીને પણ તમે એ પ્રશ્ન પૂછી શકો છો. હવે શું કહેવાય, ઇન્ટરનેટ, ઝૂમ, ઓનલાઈન, બરાબર, આ બધાથી પરિચિત નથી. ઘણા બધા એવા હોય કે જેને આપણે કઈ રીતે થવાનું છે તો એ ખબર પડતી નથી, તો તમે એડમિન કે કોઈનો પણ સંપર્ક કરી અને સાથે આ પણ પ્રશ્નનો હલ લાવી શકીએ છીએ. તો હવે છે કે ભગવદ્ ગીતાના કોર્સ કે ઓનલાઈન કોર્સમાં હાજરી આપી નથી, ખરેખર ભગવદ્ ગીતાને સમજી શકીશ? હા, ચોક્કસ સમજી શકશો, બરાબર. ઘણા બધાને એવું હોય કે આજ સુધી પહેલા મેં કોઈ દિવસ ભગવદ્ ગીતા વાંચી નથી કે આવા કોર્સમાં પણ જોડાયા નથી, તો અમને ખબર પડે કે નહીં પડે? હા, પડશે, ચોક્કસ 100% ખબર પડશે, બરાબર. કેમ? કારણ કે આ તદ્દન નવા ભક્તો માટે જ રચાયેલો કોર્સ છે, અને અહીંયાથી સૌથી સરળ ભાષામાં અને સરળ રીતે તમને સમજણ પડે એ રીતે જ કોર્સની ડિઝાઇન કરવામાં આવી છે, બરાબર છે. કે મને ખાતરી નથી કે હું ખરેખર કાર્યક્રમ માટે લાયક છું, કારણ કે મેં ક્યારેય ભગવદ્ ગીતા વાંચી નથી, આજ સુધી ક્યારેય કોઈ આધ્યાત્મિક પ્રયાસ કર્યો નથી. જો તે મારા માટે કામ ન કરે તો હું વચ્ચે છોડી શકું? હા, એવું નથી કે તમે 18 દિવસ કમ્પલસરી આવશો જ, બરાબર. પરંતુ એના અંદર એવું છે કે તમને એવો ક્યારેય લાગશે જ નહીં કે આ મારા માટે નથી, અને તમને તમારા પ્રશ્નોના જવાબ પણ મળી જશે. એક જ મિનિટ. ઓકે. તો ભગવાનમાં વિશ્વાસ રાખો, અને પોતાનામાં, અને વિશ્વાસ રાખો કે ભગવાનનું જે આ જ્ઞાન જે છે એ તમારી સાથે આવશે જ, અને તમને ખબર પડશે જ. હવે જો મને ક્વિઝમાં શંકા હોય અથવા તો અગાઉના પ્રકરણો વિશે વર્ગ પછી પ્રશ્નો હોય તો મારે શું કરવું જોઈએ? તો કોઈ પણ એડમિનને મેસેજ કરી શકો છો. કોર્સ માટે હાજરીનો કોઈ માપદંડ નથી, પરંતુ અમે આશા રાખીએ કે તમે 18 દિવસ સુધી જોડાયેલા રહેશો, તો વચ્ચે જે અખંડ જ્ઞાન જે આપણે ચર્ચા કરીએ છીએ એ બધું જ તમને મળી રહે. મેં આ કોર્સ માટે સાઇન અપ કર્યું છે કારણ કે ભગવદ્ ગીતાના શ્લોકોને યાદ રાખવા માંગુ છું. તો આ કોર્સ જે છે એ શ્લોકો યાદ રાખવા માટે નથી. અહીંયા ગાડી એમાં બેઝિક ચર્ચા કરવામાં આવે છે કે ભગવદ્ ગીતા શું કહેવા માંગે છે. હવે ઇસ્કોનમાં જોડાયા પછી ઘણા બધા પ્રતિબંધોનું પાલન કરવું પડશે, એવું ઘણા બધાને પ્રશ્ન હોય, એવું કંઈ જ નથી, બરાબર. કોર્સમાં હાજરી આપતી વખતે તો એટલીસ્ટ કંઈ જ નથી. ઓકે, તો આપણે આજે ચાલુ કરીએ કોર્સ. કોના દ્વારા? મતલબ કે આપણે જે આ ભણી રહ્યા છે કોના ઉપદેશો ઉપર? એસી ભક્તિ વેદાંત શ્રીલ પ્રભુપાદ ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય છે, એમના ઉપદેશો ઉપર આ આધારિત છે. શ્રી શ્રી રાધા ગોવિંદા મંદિર, ઇસ્કોન બેંગલુરુ. ભગવદ્ ગીતાને 18 દિવસમાં સમજો. તો હવે આપણને ક્યારેક એવું થાય કે ભાઈ 18 દિવસના કોર્સમાં એડમિશન લીધું છે, આપણે આપણા છોકરાઓને ક્યાંક એડમિશન લેવા જઈએ, ઇવન કોલેજમાં આપણે પોતે પણ એડમિશન લેવા જઈએ કે ક્યાંક સ્કૂલમાં કેમ, બરાબર. તો
તો ત્યારે આપણે સ્કૂલ જોઈએ છે ને, એનું બેકગ્રાઉન્ડ જોઈએ છે કે ક્યાંથી આવે છે, એ બધું જ આપણે જોઈએ છે. તો આ જે ભગવદ્ ગીતાનો કોર્સ છે એ કોને, આપણા શ્રીલા પ્રભુપાદ દ્વારા એમના ઉપદેશો ઉપર આધારિત છે. તો આપણે જે એસી ભક્તિ વેદાંત શ્રીલા પ્રભુપાદ છે એમના વિશે થોડુંક જાણીશું. કેમ? કારણ કે ભગવદ્ ગીતા હે ને, અત્યારે આપણે જાણી શકીએ છીએ, ગામડા સુધી લોકોને ખબર છે કે હા ભગવદ્ ગીતા શું છે. તો એ ખાલી આમનું ઘણું મોટું યોગદાન છે. ઇવન ફોરેન કન્ટ્રીઝમાં પણ હે ને, કોઈને ખબર નથી કે ભગવદ્ ગીતા શું છે, પરંતુ એ ભગવદ્ ગીતા આપણને કોને શીખવાડી છે? પ્રભુપાદે. એના વિશે આપણે પછીથી ચર્ચા કરીશું, પણ એના પહેલા ભગવદ્ ગીતાના કોર્સમાં હાજરી આપણે આપી છે, એડમિશન લીધું છે. તો હવે કેમ ઇમ્પોર્ટન્ટ શું છે ભગવદ્ ગીતાનું, બરાબર? કે આપણે કોઈ પણ કોર્સમાં એડમિશન લઈએ છીએ, કોઈ પણ કોલેજમાં, ભાઈ હું એન્જિનિયરિંગ કોલેજમાં એડમિશન લઈશ તો એન્જિનિયર બનીને શું કામ, શું ફાયદો શું મારો, બરાબર? તો આપણને જે શંકરાચાર્ય છે, આદિ શંકરાચાર્ય બધા જ ઓળખતા હશો, બરાબર? તો આદિ શંકરાચાર્ય આપણને શું કહે છે? ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ યહ પઠેત પ્રયત્પુમાન વિષ્ણોઃ પાદ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિતઃ. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે, તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થાય છે. અત્યારે આપણા જીવનમાં કેટલી બધી ચિંતાઓ ચાલે છે, કેટલો ડર લાગશે કે મારા બોસ મને શું કહેશે, ઘરે જઈશ તો પ્રભુજી હોય તો એવું કે ભાઈ મારા માતાજી છે, મારા વાઈફ છે, ઘરે જઈ આ કશું ભૂલી ગયા છે તો આ લાઈશ કે નહીં લાઈશ, ઝઘડો થશે, આ તે બધું કેટલી બધી ચિંતાઓ છે ને. આપણને ભણવાવાળા જે સ્ટુડન્ટ છે એ લોકોને એમની અલગ ચિંતાઓ છે, ટીનેજર્સ છે એમની અલગ ચિંતાઓ છે, એજેડ છે એમની પોતાની અલગ ચિંતાઓ છે, ઘણી બધી પ્રોબ્લેમ છે આપણને, બરાબર? નહીં તો એ દરેક ભય અને ચિંતાઓમાંથી આપણને મુક્ત કરે છે. કોણ? ભગવદ્ ગીતા. કેમ? એક દેવી સાહિત્ય છે. એવું હું નથી કહેતી, એવું કોણ કે છે? આદિ શંકરાચાર્ય કહે છે. પછી શું કહે છે કે જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોના પરિણામો તેને અસર કરશે નહીં, બરાબર? આપણે પાસ્ટમાં ઘણા બધા લોકોનું પાસ્ટ એવું હશે કે જે આપણે વિચારીને પણ આપણને ડર લાગે હે ને, કે ભાઈ આવું મેં કર્યું હતું તો હવે મારી લાઈફમાં આગળ શું થશે, બરાબર? એનો આપણને ડર લાગતો હોય, કારણ કે એવું કંઈક આપણે ખોટું કૃત્ય કર્યું હોય કે ક્યાંક એવું કંઈક થયું. ઇવન આપણા ગયા જન્મોના પણ આપણા જે કર્મો છે, બરાબર, દુષ્કૃત્યો છે, એ કર્મો પણ આપણને આ લાઈફના અંદર નડી શકે છે ને. તો એ બધી જ વસ્તુઓ હે ને, એ બધું ક્યાંથી નષ્ટ થશે? ખાલી ને ખાલી આ ભગવદ્ ગીતાથી. અને તો ભગવદ્ ગીતાની કૃપાથી, ભગવાનની કૃપાથી જે આને વાંચે છે, જે સાંભળે છે, જે સમજે છે, એને આના પરિણામો, બરાબર, અસર કરશે નહીં. પછી કહે છે કે જો વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે, એવી જ રીતે મનુષ્ય જલમાં નિત્ય સ્વચ્છ કરે છે, પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગા જલમાં એકવાર પણ સ્નાન કરે છે તો તે ભૌતિક જીવન એટલે કે ભવસાગરની મલિનતાથી સદા માટે મુક્ત થઈ જાય છે. આપણે રોજ બધા સ્નાન કરીએ છીએ. કેમ સ્નાન કરીએ છીએ? આપણા શરીરની શુદ્ધિકરણ માટે, બરાબર? તો આપણે જે આ ભગવદ્ ગીતા રૂપી એ શું છે? ગંગાજળ છે, બરાબર ને? તો આપણે જ્યારે ગંગામાં આપણે સ્નાન કરવા જઈએ ને, બરાબર, તો આપણે શું કરીએ કે મારા પાપ ધોવાઈ જાય, હે ને? તો આ જે ભગવદ્ ગીતા છે એ તો શું છે? ભગવાનના ચરણ કમળમાંથી આવ્યું છે. ભગવાનના ચરણ કમળમાંથી પછી શિવજીએ જટામાં ધારણ કરીને પછી અહીંયા ગાડી આપણને પ્રાપ્ત થઈ છે ધરતી ઉપર, હે ને? તો એના અંદર આવવાથી આપણા બધા પાપ નષ્ટ થાય છે. તો આ તો પવિત્ર ગંગાજળ, જે ભગવદ્ ગીતા છે એને પવિત્ર ગંગાજળ સાથે સરખાયું છે. તો એના અંદર આપણે જો એક ડૂબકી લગાવીએ, એક સ્નાન કરી લઈએ, તો પછી કેમ આપણા જે આ બધી મલિનતાઓ જે છે, હે ને, ભવસાગર, આ જે આપણું જે જીવન છે એ કેમ દૂર નહીં થાય, હે ને? તો એ સદા માટે મુક્ત થઈ જશે. તો ભગવદ્ ગીતા, જે અત્યારે કીધું એવી રીતે કે ભગવદ્ ગીતા એ ભગવાનના મુખમાંથી નીકળી છે, તેથી અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવાન દ્વારા તે પ્રવચિત છે, બરાબર? જો ગંગાનું આટલું મહત્વ હોય, જે ભગવાનના પગમાંથી નીકળે છે, એ આપણને આટલું સ્વચ્છ કરી શકે છે, તો આ તો ભગવાનના મુખમાંથી નીકળેલું છે, આની કેટલું ઇમ્પોર્ટન્સ હશે, બરાબર ને? તો અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. આપણા વૈદિક સાહિત્યો કેટલા બધા છે, બરાબર? કેટલા બધા પુરાણ છે, ઉપનિષદો છે, 4 વેદ છે, કેટલું બધું છે. આટલું બધું આપણે વાંચવા જઈ શકીએ? અરે, આપણાથી એક ભગવદ્ ગીતા પણ આખી પૂરી નથી થતી, હે ને? પુરાણ તો કઈ અલગ જ વાત છે, હે ને? તો આપણે બધી જ વસ્તુ વાંચવા જઈ શકતા નથી. ઇવન આપણે આખી લાઈફ પણ રોજ એક વાંચીએ તો પણ આપણી આખી લાઈફ નીકળી જાય, તો બીજા બધા કામ ક્યારે કરવાના,
બરાબર. તો એ પોસિબલ જ નથી, પરંતુ એ બધું જ એના અંદર જેટલા પણ શાસ્ત્રો આપ્યા છે એ શાસ્ત્રો શું કહેવા માંગે છે એનો સાર જે છે શેમાં આપેલો છે? ભગવદ્ ગીતામાં આપેલો છે. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા એ પૂરતું છે. પછી જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે શું કહી શકાય? ભગવદ્ ગીતા એ મહાભારતનું અમૃત છે અને તે ભગવાન કૃષ્ણ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. બરાબર. હવે ગંગાજીમાં આપણે સ્નાન કરીને શુદ્ધ થઈએ તો આ તો ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તો અમૃત છે. બરાબર. તો એનું તો શું કેવું? પછી આ ગીતોપનિષદ એ ભગવદ્ ગીતા જે તમામ ઉપનિષદોનો સાર છે. ગાય જેવી છે અને ગ્વાલબાલા તરીકે ઓળખાતા ભગવાન કૃષ્ણ આ ગીતારૂપી ગાયને દોહે છે અને અર્જુન એક વાછરડા જેવો છે અને બધા વિદ્વાન અને શુદ્ધ ભક્તો ભગવદ્ ગીતાના દૂધને અમૃત પીનારા છે. અહીંયા ગાડી જે છે ગીતા, બરાબર, એને આપણા જે ઉપનિષદો છે એ ઉપનિષદોના અંદર ભગવદ્ ગીતા એ આપણું જે મહાભારત છે, બરાબર, એ મહાભારતનો એક પાર્ટ છે. એના અંદરનું ઉપનિષદ લખ્યું છે. બરાબર. તો એ ગીતોપનિષદ છે અને એ દરેક જેટલા પણ આપણા ઉપનિષદો છે એનો સાર છે અને કોની સાથે સ્વરખાયું છે? એક ગાય. બરાબર ને. તો ગ્વાલબાલા તરીકે કોણ છે? ભગવાન કૃષ્ણ છે. બરાબર. જે ગાયનું દોહન કરે છે. આપણને ખબર છે કે આપણે ગાયનું દોહન કરવું હોય તો એની સામે આપણે એનું વાછરડાને રાખવું પડે, તો જ આપણને સારી રીતે દૂધ આપી શકે. બરાબર ને. તો એક ગ્વાલા છે જે ગાયનું દોહન કરે છે, એની સામે વાછરડું છે જેને જોઈને ગાય દૂધ સારું ઉતારે છે. તો એ કોણ છે? વાછરડું કોણ છે? અર્જુનજી છે. બરાબર. અને જે દૂધ નીકળે છે, બરાબર, એ દૂધ કોણ પીવે છે? તો આપણે બધા જે ભગવદ્ ગીતાને વાંચે છે. બરાબર. તો આ બધા અર્જુનજી છે એ શું છે? નિમિત્ત છે, આગળ આવશે. બરાબર ને. તો અમૃત આપણને આપવા વાળા કોણ છે? એમના લીધે આપણને મળ્યું છે. તો આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જાપ કરો. કયો જાપ છે? હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કેટલા બધા આપણે જોઈએ ને અત્યારે આપણા સનાતન સંસ્કૃતિના હિન્દુ ધર્મના લોકો કેટલા બધા અલગ અલગ પડી ગયા છે ને. આપણે કહેવાય કે આપણી સંસ્કૃતિના અંદર જ, આપણા ધર્મના અંદર જ યુનિટી નથી. અત્યારે બાંગ્લાદેશમાં પણ જોયું ને કેમ બધા અલગ અલગ પડી ગયા છે. કેમ? ના, મારા કુળદેવી અલગ છે, મારા ભગવાન અલગ છે, તમારા અલગ છે, અમારા અલગ છે. આપણે કોઈ યુનાઇટ નથી. એકબીજાના ભગવાન માટે આપણે લડી જઈએ છીએ, હે ને. તો શું છે કે બધાને એક જ ભગવાનની જરૂર છે. જો આપણે બધા એક જ કે ના આપણા બધાના ભગવાન એક જ છે તો આપણે બધા જ કેવા છે? ભાઈ બહેન છે. તો એમ કરીને આપણે સંપીને રહીશું, આપણી યુનિટી રહેશે. તો આ યુગના લોકો એક શાસ્ત્ર અને એક ભગવાન, બરાબર, આ જ્યારે આપણે વલણ માટે ખૂબ જ આતુર છે, એની જરૂર છે આપણને, હે ને. તો ભગવદ્ ગીતા એ વસ્તુ આપણને પૂરી પાડે છે. ભગવાન કોણ છે? એક જ, દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ. બરાબર ને. એક જ શાસ્ત્ર શું છે? ભગવદ્ ગીતા. ને એક જ મહામંત્ર, હરે કૃષ્ણ મહામંત્ર. તો હવે શ્રીલા પ્રભુપાદ સાથે મીટિંગ કરીએ. કોને કોને મળવું છે પ્રભુપાદને? બોલો. કોને કોને ઈચ્છા છે પ્રભુપાદને મળવાની? દીપ્તિ ગોસાઈ માતાજી. પછી બીજા કોની કોની ઈચ્છા છે પ્રભુપાદને મળવાની? બોલો બોલો બોલો. યસ, પરેશ શાહ પ્રભુજી, શશી માતાજી, માનસી માતાજી, કંચન માતાજી, હેમલતા માતાજી, હેતલ માતાજી, સોનલ માતાજી. ઓહો હો, બહુ બધા હેન્ડ રેસ થઈ ગયા. મતલબ મેજોરિટી વિન્સ, હે ને. તો હવે આપણે પ્રભુપાદને મળવા જવું જ પડશે. બરાબર. ચાલો, તો આપણે પ્રભુપાદને મળવા જઈએ બધા જ આતુરતાથી, હે ને. સરસ રીતે તૈયાર થઈ જાઓ, પ્રભુપાદને મળવા જવાનું છે. ઓકે, ચાલો. તો અભય ચરણ ડે, જેમનું બાળપણનું નામ છે અભય ચરણ, હે ને. અભય ચરણ ડે, એસી ભક્તિ વેદાંત શિલા પ્રભુપાદ, હે ને. તો જયારે બાળપણના અંદર અત્યારે એક નિતેશ સોલંકી પ્રભુજી સાથે આપણને એક નાના નાના પ્રભુજી જોવાઈ રહ્યા છે. હા, હરિ બોલ, હરે કૃષ્ણ. તો એવી જ રીતે એમના જેવા જ આપણા પ્રભુપાદ હતા નાના, બરાબર ને. તો નાના બાળકો હોય તો એ બજારમાં જઈને શું કે મને તો પેલું રમકડું જોઈએ છે. અત્યારના છોકરાઓ શું કરે કે ના, મારે તો કાર જોઈએ છે, બરાબર, રેસિંગ કાર જોઈએ છે. અને છોકરીઓ હોય તો મારે તો બાર્બી ડોલ જોઈએ છે, અને કિચન સેટ જોઈએ છે, એવું બધું. મેકઅપ નો સામાન, હવેની છોકરીઓ તો મેકઅપ નો સામાન માંગે, હે ને. હાઈ હીલ્સ વાળી બાર્બી ને એવું બધું માંગે. પણ પ્રભુપાદ છે એમના પપ્પા સાથે માર્કેટમાં જાય છે અને ત્યાં આગળ મેળામાં ફરવા જાય અને ત્યાં આગળ શું માંગે છે કે પપ્પા મને છે ને પેલો લાકડાનો જે રથ છે ને એ લઈ આપો. બરાબર. શા માટે? કારણ કે મારે
જગન્નાથ ભગવાનની યાત્રા કરવી છે, એટલા માટે મને એ રથ લઈ આપો. તો એમના પપ્પાએ શું કર્યું, ઘરે આવીને એમને સરસ મજાનો લાકડાનો એક રથ બનાવી આપ્યો, અને એ રથના અંદર નાના નાના આપણા શું કહેવાય જગન્નાથ, સુભદ્રા અને બલદેવના વિગ્રહ રાખ્યા, અને પછી એ ત્યાંની શેરીઓમાં એમના ઘરમાં રથયાત્રા કરીને આખું ભ્રમણ કરતા, અને બધા નાના નાના છોકરાઓ સાથે રથયાત્રા કાઢતા, બરાબર, ખૂબ સરસ રીતે શણગારતા. તો આવી રીતે એમનું બાળપણમાં પણ કેટલું સરસ એવું ભગવાનમય, હે ને, કે એમની ચેતના શેનામાં હતી, ભગવાનમાં હતી, બીજા બધામાં નહીં, પણ શેના માટે, ભગવાનમાં. પછી એ જયારે મોટા થયા, કોલેજમાં ગયા, અને કોલેજમાં સુભાષચંદ્ર બોઝના જે છે જુનિયર, બરાબર, સુભાષચંદ્ર બોઝ એમના સિનિયર છે. તો એ છે ને આપણે કહેવાય ને કે એ વખતે સ્વતંત્ર સંગ્રામીઓ ને બધા હતા, તો એમાં પણ બહુ એક્ટિવ હતા કે ભાઈ અંગ્રેજો આટલું બધું કરે છે આપણે ભારતમાં, આ તે બધું. તો એના એ ચળવળોમાં પણ પ્રભુપાદ ખૂબ સારો એવો ભાગ આપતા, બરાબર. પછી ત્યાંથી પરંતુ એમને આવી રીતે ભગવાનના અંદર એમને થોડો વધારે ઇન્ટરેસ્ટ હતો. કેમ? કારણ કે આપણે એમનું ચરિત્ર જયારે વાંચીએ ને ત્યારે ખબર પડે, જયારે કોલેજમાં ગયા ને ત્યારે અંગ્રેજો ભગવાનનું જે કંઈ પણ આવે ને એના માટે બધું ખોટું જ કહેતા. આપણા શાસ્ત્રોના જેટલા પણ સંદર્ભ આવે કઈ આવે ને તો એને ખોટું જ કે, અને એ લોકો એમનો જ એકો સાચો કરે. ત્યારે જે પ્રભુપાદ છે એમને એ સહેજ પણ સારું ના લાગે કે આપણા ભગવાનને એ લોકો ખોટા કહે છે કેમ, બરાબર. તો આ બધી વસ્તુ છે, એટલે પ્રભુપાદ એકવાર તો આમ એવું પણ કહી દીધું કે આ તો હવે શું કરવાનું, એમને ગમતું નતું આ ભણવાનું. ઓકે, તો એમના એક મિત્ર છે અને એમની સાથે કે અહીંયા ગાડી આવા એક આચાર્ય આવ્યા છે, ચાલ આપણે એમની પાસે જઈએ, એમનું પ્રવચન સાંભળો. તો અહીંયા ગાડી આપણને બીજા ફોટામાં જોવાય છે ને, બરાબર, તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર એ છે એમના આપણા જે એસી ભક્તિ વેદાંત શિલા પ્રભુપાદ છે એમના ગુરુ મહારાજ છે. એમની પાસે ગયા અને ત્યાં એમનું પ્રવચન સાંભળ્યું. હવે એ વખતના આ જે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી ઠાકુર મહારાજ જે છે એ વખતના એકદમ સૈદ્ધાંતિક, હે ને, એ ચાલે ને તો લોકો આમ કહેવાય ને કે પેલા બહુ જ્ઞાની લોકો પણ એમનાથી ડરે. કેમ? કારણ કે એમની પાસે એટલું બધું જ્ઞાન, અને 4 વર્ષની ઉંમરમાં તો એમને બધા શું કહેવાય પુરાણો ને શાસ્ત્રો ને બધા ભગવદ્ ગીતાના શ્લોક ને બધું જ યાદ થઈ ગયું, અને 11 વર્ષની ઉંમરે તો એમને સંન્યાસ ધારણ કરી દીધો. એટલે એમની પાસે ખૂબ જ્ઞાન, બરાબર. તો એમને જે લેક્ચર છે એ સાંભળ્યા, અને એ વખતે પ્રભુપાદને એના અંદર ઇન્ટરેસ્ટ આવ્યો કે ના આ વસ્તુ તો બરાબર છે, બરાબર. તો ત્યાં આગળ જ જે એમના ગુરુ મહારાજ છે એમની સાથે પહેલી વાર એમનો ભેટો થયો. પછી એમની દીક્ષા થઈ ધીરે ધીરે, અને દીક્ષા થઈ ત્યારે એમના ગુરુ મહારાજે એમને કીધું કે ભાઈ તમારું ઇંગ્લિશ બહુ સારું છે, અને પાશ્ચાત્ય દેશોના અંદર ઘણી જરૂર છે આપણી આ ભગવદ્ ગીતાની, આપણા જે આ શાસ્ત્ર છે એને જ્ઞાનની, હે ને, એની ખૂબ જરૂર છે. તો તમે એને ત્યાં જઈને ફેલાવો, બરાબર. કેમ? કારણ કે અંગ્રેજો છે આપણા ઉપર રાજ કરે છે. કેમ? કારણ કે એમની પાસે બુદ્ધિ નથી, બરાબર, એમને જ્ઞાન નથી. જો એને જ્ઞાન મળશે તો શું થશે, બધા જ સારું થશે, હે ને. એટલે આ જ અત્યારે આપણે જોઈએ ને કે કેટલા બધા કન્ટ્રી વચ્ચે, ઘરના અંદર, હે ને, કે અમુક સોસાયટીઓનું ના બનતું હોય, અમુક ગામના લોકોનું ના બનતું હોય, એ બધું તો છોડો, પણ આપણે ઘરમાં પણ ભાઈનું ના બનતું હોય, બરાબર ને. તો આ બધા વસ્તુનું શું કારણ છે, હે ને. તો એ કારણ એ શેનાથી દૂર થાય, માત્ર ને માત્ર ભગવદ્ ગીતાના જ્ઞાનથી દૂર થાય છે. તો જ શાંતિ આપણે પ્રસ્થાપિત કરી શકીશું. તો જે સાચું જે ભવિષ્ય જોઈ શકે, કોણ જોઈ શકે, આપણા આચાર્યો જોઈ શકે કે આપણે આ સંસારમાં શાંતિ કેવી રીતે સ્થાપી શકીએ. તો એના માટેથી થઈને એમને ઉપદેશ આપ્યો. તો એના પછી તો જે પ્રભુપાદ છે એમને પોતાના મેગેઝિન લખવાના ચાલુ કર્યા, બેક ટુ ગોડ હેડ, અને અહીંયા ગાડી ભારતમાં રહીને પણ એનો ખૂબ પ્રચાર કર્યો. પરંતુ એમને જેટલી જોઈતી તેટલી કોઈ સફળતા મળી નહીં. કેમ? કારણ કે અહીંયા તો કેવા કે ના, આપણે કોઈને કહેવા છે ભગવદ્ ગીતા આપણે અત્યારે આપવા જઈએ તો કે ના અમારી પાસે તો છે, અમે તો વાંચેલી છે, અમને આવડે છે બધું. કોઈ આપણી પાસેથી ભગવદ્ ગીતા ના લે, બરાબર. ઇવન આપણે કોઈકને કહેવા જઈએ ને કે ભગવદ્ ગીતા, હા અમને આવડે છે. એટલે બધાને કેવું છે કે હા મારું છે ને, મતલબ આપણે બધા પહેલેથી નોન છે ને ભગવાન કૃષ્ણ અને રાધાથી, એટલે આપણાને એવું કે મને તો ખબર જ છે ને, મને તો આવડે છે. એટલે ભગવદ્ ગીતા પણ અત્યારે એવું જ છે, બરાબર, કે હા મને આવડે છે, બરાબર. આરતી માતાજી. તો એ બધું તો આપણને આવડે જ છે, એટલા માટે અહીંયા ગાડી લોકો એટલો કોઈ પ્રતિસાદ એમને મળ્યો નહીં. એટલે પછી એમને અચાનક યાદ આવ્યું કે મારા ગુરુ મહારાજે તો મને કહ્યું હતું કે મારે તો શું કહેવાય પાશ્ચાત્ય દેશમાં જઈને મારે પ્રચાર કરવો જોઈએ. તો એ વખતે પ્રભુપાદની ઉંમર હતી માત્ર 70 વર્ષ, બરાબર. કહેવાય આગળ માત્ર લગાવાય, માત્ર 70 વર્ષ,
આપણે અત્યારે ફીલ કરી શકીએ કે 70 વર્ષની ઉંમર એટલે કેવી કહેવાય. અત્યારે આપણે તો 40-50 ના થઈ જાય એટલે વિચાર કરીએ કે ક્યારે રિટાયરમેન્ટ આવે ને ક્યારે એ બધું કામકાજ છોડીને શાંતિથી બેસી જઈએ. એ વખતે 70 વર્ષની ઉંમરે એ વખતના ખિસ્સામાં 40 રૂપિયા માત્ર, અને એમની ભગવતમની જે ટ્રાન્સલેટ કરેલી પરતો લઈને એ ક્યાં ગયા હતા? અમેરિકા ગયા હતા. શેમાં બેસીને ગયા હતા? તો એક રાજદૂત નામનું કાર્ગો શિપ, બરાબર, કે જે શું કહેવાય, આપણે બધી વસ્તુઓ માલ સામાન વાળું જે શિપ આવે ને એના અંદર, અને એના માટે પણ એમને ખૂબ મહેનત કરવી પડી હતી ત્યાં આગળ જવા માટે પણ. અને તો ટોટલ 2 મહિના 1-2 મહિના જેવો એમને સમય લાગ્યો. એ સમયમાં ત્યાં જતા એમને 2 વાર તો હાર્ટ એટેક આવ્યો, બરાબર. ઘણી બધી એમને કવિતાઓ પણ લખી છે ત્યાં રસ્તામાં જતા. અને ત્યાં જઈને શું કે કોઈને ઓળખતા નથી, કોઈ એમને નથી ઓળખતું, બરાબર. પરંતુ એક જ વસ્તુ શું છે કે મને મારા ગુરુ મહારાજે જે સંદેશો આપ્યો છે અને મને મારા ગુરુ મહારાજના વાતોમાં એમને મને જે કીધું છે એના અંદર મને શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે થશે જ, બરાબર. તો એ વિશ્વાસની સાથે શું કરે છે તો ત્યાં આગળ જઈ અને એક જગ્યાએ બેસીને સરસ મજાનું હરે કૃષ્ણ મહામંત્રનું કીર્તન કરે છે. ખાલી કરતાલ છે, ખાલી એક કરતાલથી અને એક હરે કૃષ્ણ મહામંત્રથી અત્યારે એમને માત્ર ને માત્ર 70 થી 80 10 વર્ષના સમયગાળામાં હજારો ભક્તો બનાવી દીધા, બરાબર. એવા ભક્તો બનાવ્યા કે જે પાશ્ચાત્ય દેશોના અંદર એમના શું કહેવાય, નોનવેજ અને દારૂ ને એ બધું એમનું જીવનશૈલી છે, એના વગર એ લોકોને ચાલે નહીં. ત્યાં આગળ લોકો ડુંગળી લસણ પણ નથી ખાતા. ડુંગળી લસણ શું બહારની કોઈ વસ્તુ નથી ખાતા, બરાબર. એવા એમને ત્યાં આગળ ભક્તો બનાવ્યા. હા, થીમ કિશન પાર્કમાં. હા, થેન્ક યુ પ્રભુજી. પરેશ શાહ પ્રભુજી કહે છે કે થીમ કિશન પાર્કમાં બેસી અને કીર્તન કરતા હતા. અને ત્યાંના જે હિપ્પીઝ હતા અને એ વખતે તો એ હિપ્પીઝ બધા કેવા કે બળવો પોકારી દીધો હતો ત્યાંના ગવર્મેન્ટ સામે કે ભાઈ અમે કોઈનું ના માનીએ, બરાબર, કે અમે સ્વતંત્ર છીએ. એટલે શું કરે, ગમે તેવા કપડાં પહેરીને આખો દિવસ નશામાં ધ્રુત, હે ને, કઈ પણ મતલબ આખો દિવસ ડ્રગ્સ ને આ ને તે ને કઈ રીતે એમની પાસે જીવવા માટે કોઈ એવું હતું જ નહીં કે આપણે આગળ કઈ રીતે શું કરવાનું છે. તો એ આવતા અને એમની સાથે શું કહેવાય બેસતા અને બેસીને સાંભળતા. પછી ક્યારેક એમને પાછું રિપીટ કરવાનો ટ્રાય કરતા. એમની પાસે જે વાજિંત્રો હોય એ વગાડીને એના ઉપર કરતા. તો એમ કરતા ધીરે ધીરે જે મહામંત્ર છે એની અસર થઈ અને અત્યારે આપણે જોઈ રહ્યા છે ને દેશ વિદેશમાં, વર્લ્ડના અંદર એક પણ દેશ એવો નહીં હોય કે જ્યાં આગાડી ભગવાન રાધા કૃષ્ણની પૂજા ના થતી હોય, ઇસ્કોનનું મંદિર ના હોય અને ભગવાન જગન્નાથની રથયાત્રા ના નીકળતી હોય. બધો શ્રેય કોને જાય છે? શ્રીલા પ્રભુપાદને, બરાબર. તો પ્રભુપાદ પેલેસ છે, હે ને, પેલેસ ઓફ ગોલ્ડ, તાજમહેલ ઓફ અમેરિકામાં છે, બરાબર. પછી ભક્તિ વેદાંત મેનર વોટફોર્ડ UK ના અંદર છે, ખૂબ મોટું છે આ, બરાબર. ત્યાં આગળ કોણ આપણા રાધા કૃષ્ણને ઓળખતું હતું? ત્યાં કોણ આપણા રામ લક્ષ્મણ અને સીતાજીને ઓળખતું હતું? હે ને. તો પણ અત્યારે જુઓ ત્યાં, હે ને, બધા ભગવાનની આપણે અહીંયા સેવા નથી કરતા એવી સેવા એ લોકો ત્યાં કરે છે. યુક્રેનના અંદર તો ટેન્ટ લગાવવા પડે આવી રીતે કોઈ ફંક્શન હોય ને તો. કેમ? કારણ કે નાના હોલમાં લોકો સમાઈ ના શકે, એટલા મોટા પ્રમાણમાં ભક્તો છે એમના. ઓકે. પછી ડર્બનના અંદર સાઉથ આફ્રિકામાં ત્યાં પણ ખૂબ સારું એવું ભગવાનનું મંદિર છે. અને આપણા બધાને ગર્વ થાય એવી વાત શું કે માયાપુર વેસ્ટ બેંગાલના અંદર ઇન્ડિયામાં વર્લ્ડનું સૌથી મોટું મંદિર બની રહ્યું છે, બરાબર. અને એને પણ દાન કરવા વાળા સૌથી વધારે દાન એનું આવ્યું છે તો એ ફોરેન કન્ટ્રીઝમાંથી આવ્યું છે, બરાબર. આગળ આવશે એમને કોણ આપ્યું છે આ તે બધું આપણે આગળ જોઈશું, બરાબર. ચાલો, તો આપણે જે અત્યારે 18 દિવસનો કોર્સ સમજવાના છે એ કોના દ્વારા? તો એ આપણા જે હિઝ ગ્રેસ નામનિષ્ઠા દાસ પ્રભુજી છે, બીટેક IIT કાનપુરમાંથી. સારી એવી પેકેજના અંદર સારી એવી પોસ્ટ પર એમની જોબ હતી, પણ એમને થયું કે ના, આના સિવાય જે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એનાથી ઉપર તો કોઈ જ જ્ઞાન નહીં આવે, હે ને. તો એના માટે અત્યારે આપણને આ જે કોવિડ આવ્યો એ વખતે ઘણા બધા લોકોનું મંદિર જવાનું બંધ થઈ ગયું, ઘણા બધા લોકો ડિપ્રેશનમાં ગયા, કેટલી બધી વસ્તુઓ થઈ ને આપણી સાથે. તો એ વખતે એમને ઓનલાઈન ભગવદ્ ગીતાના ક્લાસનો એક વિચાર આવ્યો અને આ જે અત્યારે આપણે જે ભણી રહ્યા છે, જોઈ રહ્યા છે 52 બેચ, બરાબર. આના પહેલા 51 બેચ પૂરી થઈ ગઈ ને આજે આ 52મી બેચ ચાલુ થઈ રહી છે. તો એ આપણે એમની જ કૃપાથી અત્યારે કરી રહ્યા છે, મેંગલુરુમાં સ્થિત છે. તો હવે આપણે જે જ્ઞાન લઈ રહ્યા છે કેવું છે? પરંપરામાંથી આવતું છે, બરાબર. એવું નથી કે ગમે ત્યાંથી ઉઠાઈને આપી દીધું છે, હે ને. તો નામનિષ્ઠા દાસ પ્રભુજીના ગુરુ કોણ છે? તો હિઝ હોલીનેસ જય પતાકા સ્વામી ગુરુ મહારાજ, બરાબર. અને એમના ગુરુ મહારાજ કોણ છે? તો એસી ભક્તિ વેદાંત શિલા પ્રભુપાદ. તો કેવું છે? પરંપરામાંથી આવતું જ્ઞાન છે. આગળના ચેપ્ટર્સમાં આપણે જોઈશું કે કેમ પરંપરા વાળું જ્ઞાન ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો આપણને
ખબર હોવી જોઈએ કે ભગવદ્ ગીતાનો અર્થ શું થાય. ખબર છે કોઈને તમારામાંથી ભગવદ્ ગીતાનો અર્થ? તમે લોકો ચેટ બોક્સમાં લખો તમને શું ખબર છે ભગવદ્ ગીતા એટલે શું. બરાબર, તો આપણે જોઈએ અહીંયા તો ભગવદ્ ગીતા એની સંધિ છૂટી પાડીએ તો બે શબ્દ મળે, ભગવત અને ગીતા. ભગવત એટલે ભગવાન અને ગીતા એટલે કે ગીત, ભગવાન દ્વારા ગવાયેલું ગીત. પછી આપણે જ્યારે પ્રોબ્લેમમાં હોય ત્યારે આપણે ભગવાનને શું કહીએ? હે ભગવાન પ્લીઝ મને હેલ્પ કરો. બરાબર, હેતલ દવે માતાજી લખે છે ભગવાને આપેલ જ્ઞાન. બરાબર છે હે ને? તો આપણે જયારે ભગવાનની પાસે જઈએ છે તો આપણે જયારે શું કહેવાય, આપણે તો કેટલા બધા વ્યક્તિઓ છે હે ને, તો આપણા બધાની પ્રોબ્લેમ ભગવાન ક્યાં એક કરવા આપણને આવે. તો એમને શું કર્યું? આપણને ભગવદ્ ગીતા. બરાબર, કે જો અહીંયા ગાડી એક વ્યક્તિ કે છે કે લોર્ડ પ્લીઝ ટોક ટુ મી, મારી સાથે વાતો કરો. બરાબર ને, તો ભગવાન ઉપરથી આમ હાથ કાઢીને આપે છે, લે ભગવદ્ ગીતા તું વાંચ. બરાબર, તો એવી જ રીતે આપણા પ્રશ્નોનો હલ થાય છે. પછી ભગવદ્ ગીતા બીજું શું છે? તો જીવન માર્ગદર્શિકા છે, લાઈફ મેન્યુઅલ છે. આપણે કોઈ પણ વસ્તુ લઈએ છીએ ને તો એની સાથે એનું મેન્યુઅલ, યુઝર ગાઈડ આવે. બરાબર, કે આપણે એને કઈ રીતે યુઝ કરવાનું છે. યસ, ધ ગોડ ગિફ્ટેડ વેરી નાઇસ બુક. હર્ષ મિસ્ત્રી પ્રભુજી લખે છે, થેન્ક યુ પ્રભુજી. ઓકે, ઘણા બધાના આન્સર્સ છે. આપણે છેલ્લે ચેટ બોક્સ પણ રીડ કરીશું કોને શું આન્સર આપ્યા છે. ઓકે, પછી લાઈફ મેન્યુઅલ છે, કઈ પણ વસ્તુને કઈ રીતે યુઝ કરવાની છે. તો આ તો ભગવાને શરીર બનાવ્યું છે. બરાબર, તો એ શરીરને કઈ રીતે વાપરવાનું તો ઓબ્વિયસલી ભગવાન લખે જ ને, કેમ ના લખે? એના વગર તો આપણને થોડી અહીંયા જન્મ આપી દે. કોઈ પણ રમકડું હોય એ રમકડાને બનાવે છે તો એ બનાવવા વાળો પહેલા એનું યુઝર ગાઈડ પણ એની સાથે મૂકે કે ભાઈ આ રમકડાને કઈ રીતે વાપરવાનું છે. તો એવી જ રીતે આપણા શરીરને પણ કઈ રીતે યુઝ કરવાનું છે એ બધી ડિટેલ્સ એમાં આપેલી છે, ભગવદ્ ગીતામાં આપેલી છે. તો એક બીજું શું છે? તો એક મહાભારત એને મહાકાવ્ય છે, એનો એક ભાગ છે. પછી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. તો હવે ઇસ્કોનની ભગવદ્ ગીતા યથારૂપ જ કેમ? આપણે બીજી બધી ઘણી બધી ભગવદ્ ગીતા તો મળે છે ને અત્યારે માર્કેટમાં, તો ખાલી આ જ ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ યથારૂપ જ કેમ આપણે ભણવામાં આવે છે? બરાબર, કેમ? કારણ કે પરંપરામાંથી આવે છે. બરાબર, સંદેશ શિસ્ત અનુગામીની અખંડ સાકળ દ્વારા. એને આપણે એક ઉદાહરણ તરીકે આગળ આપણે સમજીશું. તો કેવી રીતે? તો એક આ કેરીનું ઝાડ છે અને કેરી કોઈ પણ ફળ છે, લઈ લો ને, કોઈ પણ ફળ લઈ લો. અહીંયા આપણને કેરી જોવાય છે, કેરી લઈએ. બરાબર, તો એનું ઝાડ છે. તો આપણે એ કેરીના ફળને બે રીતે આપણે નીચે લાવી શકીએ. એક તો હું પથ્થર મારીને નીચે લાવી શકું અને બીજી રીત છે કે હું ઝાડ પર ચડું અને એને લાવી શકું. તો હવે પથ્થર મારીને હું ઝાડ લાવીશ ને તો શું થશે? કેટલા બધા પથ્થર મારીશ ત્યારે કદાચ એક કેરી નીચે પડે. નીચે પડશે તો એ ગંદી થશે, ધૂળવાળી થશે, કાચ તૂટી જશે. બરાબર, કે પછી એવું થશે ને. બરાબર, પરંતુ જ્યારે હું ઉપર ચડીને ઉપરથી પાડીશ, જેવી છે એવી ટોપલીમાં મૂકીશ, પછી એને ધોઈને ખાઈશ, તો મને જેવી ત્યાં ઝાડ ઉપર જેવી કેરી હતી ને એવી જ મને અહીંયા ખાવા મળી છે. પરંતુ જો એને હું પથ્થર મારીને કરું તો એ નહીં થાય. બરાબર ને, તો એવી જ રીતે એક વ્યક્તિ છે, શું કરે છે? ઝાડ પર ચડ્યો છે, કેરી તોડે છે, નીચે એક ટોપલું સાથે એક બેન ઉભા છે અને એ લે છે. બરાબર, તો એવી રીતે એ ટોપલામાંથી આપણે લેવાનું છે. તો કેવું છે? પરંપરામાંથી. બરાબર, એક કેરી તોડે છે, ત્યાંથી ઝાડમાંથી આવે છે, પછી પેલામાં આવી છે, પછી આપણે લીધી છે. તો એ કેવું છે? એક સારું, જેવું ઝાડમાં છે એવું જ ફળ આપણને મળે છે. તો ભગવદ્ ગીતા પણ શું છે? તો જેવું ભગવાને આપ્યું છે, જે ભગવાને કીધું હતું એવું ને એવું જ, વચ્ચે કોઈ પણ વસ્તુ અંદર ઇન્ટરપ્રિટેશન કોઈએ કોઈનું નાખ્યું નથી. એ જ ભગવદ્ ગીતા પ્રભુપાદે આપી છે એઝ ઇટ ઇઝ. જેવું ભગવાને કીધું હતું એવું ને એવું, અંદર બીજી કોઈ જ એડલ્ટરેશન નથી. કેમ? કારણ કે પ્રભુપાદને કોની પાસેથી મળ્યું છે? એમના ગુરુ મહારાજ. બરાબર, એમના ગુરુ મહારાજ ને એમના ગુરુ મહારાજ, એમ કરીને આપણે જોઈશું આગળ ગુરુ પરંપરા પણ આપણી આવશે. ઓકે, તો એ જ રીતે આ જ્ઞાન જે છે આપણને જેવું છે એવું આપણને મળી રહે છે, એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવદ્ ગીતાના ટોટલ 700 શ્લોક છે. એમાં કૃષ્ણ ભગવાન દ્વારા બોલાયેલા 574 છે, અર્જુન દ્વારા 84, સંજય દ્વારા 41 અને ધૃતરાષ્ટ્ર દ્વારા માત્ર 1. બરાબર, પહેલો ને છેલ્લો શ્લોક જોઈએ. 700 શ્લોક છે અને 18 અધ્યાય છે, અને 18 અધ્યાયને આપણે 3 ભાગમાં ડિવાઈડ કર્યું છે. કયા કયા? તો પહેલા 6 અધ્યાય છે એ કર્મયોગ છે, પછીના 6 અધ્યાય છે એ ભક્તિ યોગ છે, અને છેલ્લા 6 અધ્યાય છે એ જ્ઞાન યોગ છે. તો આપણે જોઈશું આગળ ભક્તિ યોગ. સેન્ડવિચ આપણે અહીંયા જોવાય છે. બરાબર, તો સેન્ડવિચના અંદર જે મસાલો છે એના વગર આપણને સેન્ડવિચ લાગે નહીં. હા ને, જોઈશું આપણે ભગવદ્ ગીતાનો મર્મ, ભક્તિ યોગ કેમ ઇમ્પોર્ટન્ટ છે, કેમ એને વચ્ચે રાખ્યું છે. ઓકે, એના 5 વિષયો છે. બરાબર, 3 ભાગ, 5 વિષય, 700 શ્લોક.
બરાબર. તો 5 વિષય કયા કયા? ભગવાન, જીવ, પ્રકૃતિ, કર્મ અને કાળ. આ 5 વિષયોમાંથી ખાલી એક જ વિષય એવો છે કે જેને આપણે ચેન્જ કરી શકીએ. કયો કરી શકીશું? બોલો. ચાલો. કર્મ. હરી બોલ. બરાબર. કર્મ. કર્મ છે, હા, કર્મ છે એને જ આપણે ચેન્જ કરી શકીએ છીએ. ભગવાન ચેન્જ કરી શકતા નથી, જીવને ચેન્જ કરી શકતા નથી, પ્રકૃતિને નથી કરી શકતા, કાળને પણ નથી કરી શકતા. એ જેમ ચાલે છે એમ જ ચાલશે. બરાબર. આપણે માત્ર ને માત્ર આપણા કર્મને ચેન્જ કરી શકીશું. તો કર્મ કઈ રીતે ચેન્જ કરવા, કેવી રીતે આપણે લાઈફ જીવવી જોઈએ, આપણને કોણ શીખવાડે છે? ભગવદ્ ગીતા. એટલા માટે ભગવદ્ ગીતાનો કોર્સ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો ભગવદ્ ગીતાને સમજો 18 દિવસમાં. આપ સૌનો ફરીથી કહું છું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો ધન્યવાદ છે, સ્વાગત છે. કારણ કે ઘણી બધી સુકૃતિઓ જ્યારે ભેગી થાય તો જ આપણે ભગવદ્ ગીતાને સમજવા માટે એલિજિબલ થઈએ છીએ. એલિજિબલ વસ્તુને સમજો છો ને? અત્યારે દુનિયાના અંદર કેટલા બધા લોકો છે. ચાલો ગુજરાતીનો વર્ગ ચાલે છે, ગુજરાતના અંદર કેટલા બધા વ્યક્તિઓ છે, બરાબર ને? તો પણ એ ગુજરાતના અંદરથી પણ ખાલી માત્ર અત્યારે આપણે 77 પાર્ટિસિપન્ટ જે ભેગા થયા છે એ જ આ ભગવદ્ ગીતાને સમજી રહ્યા છે. બરાબર. તો એ નાની મોટી વાત નથી. ઘણી બધી સુકૃતિઓ હોય ત્યારે આપણને આ જ્ઞાન મળવા પાત્ર આપણે બનીએ છીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. તો પહેલા અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. બરાબર. બીજું આપણે કહીએ તો કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ ઉપર સૈન્ય નિરીક્ષણ. કેમ? એના અંદર આ આવે છે. ચાલો, આમાં જૂના પાર્ટિસિપન્ટ પણ છે. આપણે આ જે અધ્યાય છે એને આપણે બીજા શબ્દમાં કેવું હોય તો શું કહી શકાય? બોલો બોલો. પહેલા અધ્યાયને આપણે બીજા કયા શબ્દમાં કહી શકીએ? આમાં શું હશે? અર્જુનનો વિષાદ યોગ. અર્જુનનો વિષાદ યોગ. ઓકે. પછી બીજું? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્ર, અર્જુન અને દુર્યોધનની મૂંઝવણ. ઓકે. એ 3 ની મૂંઝવણ છે. ઓકે. માનસી માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે. હરે કૃષ્ણ. હરે 3 લોકોની મનોસ્થિતિ. 3 લોકોની મનોસ્થિતિ. હરી બોલ. બરાબર. એક સાથે બીજો પણ ચેટ બોક્સમાં પણ આન્સર આવ્યો હતો. ઓકે. આપણે ઇનડિસિઝન અને ધારા માતાજી લખે છે ઇનડિસિઝન. તમારા બધાના આન્સર સાચા છે. બરાબર. માનસી માતાજી આપણને આન્સર આપ્યો કે 3 લોકોની મનોસ્થિતિ. બરાબર. કયા કયા 3 લોકોની મનોસ્થિતિ છે આપણે જોઈશું. તો આપણે આ જે પહેલો જે અધ્યાય છે એના અંદર શું શું જોઈશું? તો ધૃતરાષ્ટ્રની પૂછપરછ છે, પછી દુર્યોધનનો ભય છે, શંખ ફૂંકાય છે, એના પછી અર્જુન નિરીક્ષણ કરે છે અને અર્જુનના યુદ્ધ ન કરવાના કારણ આપે છે, દલીલ કરે છે કે મારે આ યુદ્ધ કેમ નથી કરવું. બરાબર. તો એક જ આપણને આ ચિત્ર દેખાઈ રહ્યું છે અને એના અંદર આપણને 3 વ્યક્તિઓ જોવાઈ રહ્યા છે. એક આ છે ધૃતરાષ્ટ્ર, આ છે અર્જુન અને આ છે દુર્યોધન. બરાબર. તો જે અત્યારે આ ભગવદ્ ગીતાનો જે પહેલો અધ્યાય છે ને એના અંદર ભગવાન કૃષ્ણનો કોઈ પણ રોલ નથી. બરાબર. અહીંયા ગાડી ભગવાન હજી સુધી આવ્યા નથી, હે ને? પણ આપણે જેવી રીતે પિક્ચરના અંદર કોઈ સીન ક્રિએટ થતો હોય ને એવી જ રીતે અત્યારે એક સીન ક્રિએટ થઈ રહ્યો છે. બરાબર. કેવું હોય? આપણે પિક્ચરમાં જોતા હોય તો એક હીરો હોય, એક વિલન હોય, એકના ઉપર કોઈક અત્યાચાર થતા હોય ને એક જોવા વાળા વ્યક્તિ હોય. તો આ 4 વ્યક્તિઓ હોય. બરાબર. અને એના અંદર આવી રીતે કંઈક થતું હોય. બરાબર. તો પેલા દુખી હોય, વિલન હોય, એને મારતા હોય, બાંધી દીધેલા હોય, આજુબાજુ વ્યક્તિઓ બધા મતલબ એ છોડાવવા ઈચ્છતા હોય પરંતુ એ કઈ કરી ના શકતા હોય. પછી છેલ્લે હીરોની એન્ટ્રી થાય એટલે પછી મસ્ત મસ્ત બધું મજા આવે આપણને એ મૂવીના અંદર. બરાબર ને? તો અધ્યાય 2 થી હીરો એટલે કે આપણા ભગવાન શ્રી કૃષ્ણની એન્ટ્રી થશે. પરંતુ એન્ટ્રી કેમ થઈ છે એ ઇમ્પોર્ટન્ટ છે. બરાબર. તો આપણી પણ લાઈફમાં, કારણ કે આ જે સીન જે છે એ આપણી લાઈફ સાથે રિલેટેડ છે કે આપણી લાઈફમાં ભગવદ્ ગીતા ભગવાન શા માટે એન્ટર થાય, કેમ આપણે એમને આપણા લાઈફમાં એન્ટ્રી આપવી છે. બરાબર ને? તો એના માટે આપણે પહેલો જે અધ્યાય છે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. તો જોઈએ આપણે. અને ધૃતરાષ્ટ્ર ઉવાચ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુયુત્સવઃ મામકાઃ પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. ધૃતરાષ્ટ્રે કહ્યું, સંજય કુરુક્ષેત્રના તીર્થસ્થાનમાં યુદ્ધની ઈચ્છાથી ભેગા થયા પછી મારા પુત્રો અને પાંડુના પુત્રોએ શું કર્યું. બરાબર. અહીંયા આપણને ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ જોવાય. શું કે છે
કે કુરુક્ષેત્રના તીર્થ સ્થાનમાં, પહેલું તો એને અહીંયા આગળ લખ્યું કુરુક્ષેત્ર ની યુદ્ધ ભૂમિ છે, બરાબર, પણ કેવું છે, તીર્થ સ્થાન છે. કેમ તીર્થ સ્થાન કહેવામાં આવ્યું છે? કારણ કે કુરુ વંશના ઘણા બધા રાજાઓ છે ત્યાં આગાડી ભગવાનની યજ્ઞ કર્યા હતા, બરાબર, અને ભગવાને ખુશ થઈને એવા આશીર્વાદ આપ્યા હતા કે આ જે યુદ્ધ ભૂમિ છે ત્યાં આગળ કોઈ પણ ધર્મના પક્ષમાં રહીને જે યુદ્ધ કરશે એનો વિજય થશે, બરાબર, અને જે લોકો પણ અહીંયા આગળ હણાશે એ બધાને સ્વર્ગની પ્રાપ્તિ થશે. હે ને? તો આ શું છે? તીર્થ ક્ષેત્ર છે, ભગવાને આશીર્વાદ એવા આપેલા છે, બરાબર. તો હવે અહીંયા આગળ એને ખબર છે કે ભાઈ આ તો તીર્થ સ્થાન છે અને મારા બાળકો છે એ તો કેવા છે? અધર્મી છે. અહીંયા કીધું ને કે ધર્મના પક્ષમાં હશે તો જ એ લોકોની વિજય થશે. અને અહીંયા ગાડી ધૃતરાષ્ટ્રને ખબર છે કે મારા બાળકો કેવા છે? અધર્મી છે. અત્યાર સુધી એને કોઈ પણ એક ધર્મનું કામ કર્યું નથી, અને જે 5 પાંડવો છે, પાંડુના પુત્રો છે, એ લોકો કેવા છે? ધર્મના પક્ષમાં છે. તો એના માટે પણ એ શું હતો? થોડોક ભયભીત હતો, શંકાશીલ હતો, બરાબર. પછી શું કે છે કે ભેગા થયા પછી મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું? હવે આપણે આમ જોવા જઈએ તો જે પાંડુના પુત્રો છે એ પણ કયા વંશના છે? કુરુ વંશના છે. અને એના કૌરવો છે એ પણ કુરુ વંશના છે. તો બંને કહેવાયા શું? કૌરવો કહેવાયા ને. પણ એને અહીંયા શું કર્યું? પાંડવો અને કુરુઓ તો બંનેને અલગ કરી દીધા, બરાબર. પછી કે આ તો હવે મોટા પપ્પા છે. જયારે નાનો ભાઈ કોઈ હોય, બરાબર, ને નાના ભાઈના બાળક હોય, નાનો ભાઈ એક્સપાયર થઈ જાય તો એની જવાબદારી કોની હોય? પિતા તરીકે કોણ હોય? તો એના મોટા પપ્પા જ હોય ને. પરંતુ તેમ છતાં એને અહીંયા ગાડી પાંડવોના અને મારા એવું કીધું. પછી બીજું કે અત્યારે એ રાજાના સ્થાન પર હતો, બરાબર. તો એ રાજા છે તો રાજાની જવાબદારી છે કે એની જેટલી પણ પ્રજા છે બધાને સમાન રીતે રાખે. રાજાની જેટલી પ્રજા છે બધા પોતાના પુત્રો તરીકે હોય ને. પરંતુ અહીંયા ગાડી તો પણ એને બંનેને અલગ કરી દીધા કે મારા અને પાંડુના પુત્ર, બરાબર ને. તો અહીંયા ગાડી આપણને ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ ખબર પડે કે શંકાશીલ છે. કેમ? કારણ કે પેલું તીર્થ સ્થાન છે, ધર્મી છે, એ લોકોનો જ વિજય થશે, બરાબર. જોઈએ તો એને દૂધના અંદર ખટાસનું કામ કર્યું, બરાબર. એ ઈચ્છતો તો દૂધના અંદર સાકર જેવી રીતે ભળીને મીઠાઈ બનાવે એવી જ રીતે મીઠાઈ બની શકતી હતી. એ ઈચ્છતો કારણ કે મોટો હતો ને, એના બાળકોને સમજાવી શકતો હતો ને કે ભાઈ આના અંદર યુધિષ્ઠિર છે, મોટો છે. આમ આપણે જોવા જઈએ શાસ્ત્રની દ્રષ્ટિએ તો યુધિષ્ઠિરને રાજ્ય મળવું જોઈતું હતું, પરંતુ એને શું કર્યું? પોતાની આશક્તિ, ધૃતરાષ્ટ્ર, ધૃત, બરાબર, એટલે શું? આશક્તિ, હે ને, અને રાષ્ટ્ર, હે ને, તો રાષ્ટ્ર પ્રત્યેની આશક્તિ એને છોડવું નતું, બરાબર. તો એ વસ્તુનું શું હતું? એને આશક્તિ હતી કે ના, આ ધૃતરાષ્ટ્ર છે એને આપવું નથી. કેમ? કારણ કે એ ભલે જે પાંડુ મહારાજ હતા એનાથી મોટો હતો, પરંતુ એ કેવો હતા? અંધ હતા. અને અંધ જે હોય એને આપણે રાજ્ય કરી શકતા નથી, બરાબર. તો એવી રીતે શાસ્ત્રની દ્રષ્ટિએ જે આ ધૃતરાષ્ટ્ર છે એ રાજા બનવા માટે યોગ્ય ન હતો. એટલા માટે કોણ હતું? પાંડુ હતા. પરંતુ પાંડુ જે છે એ એક્સપાયર થઈ ગયા અને એમનો જે મોટો પુત્ર છે એ કોણ છે? યુધિષ્ઠિર છે, બરાબર. તો હવે આમ જોવા જઈએ તો રાજ્ય કોને મળવું જોઈતું? તો યુધિષ્ઠિરને. પણ તેમ છતાં એને આપ્યું નહીં. અને એના પોતાના જે બાળકો છે એના ઘણા બધા દુષ્કૃત્યો છે, આગળ આવશે, એના અંદર બધા અધર્મના અંદર એમને હેલ્પ કરી. પરંતુ આ બધી જ વસ્તુ ધૃતરાષ્ટ્ર ઈચ્છતો તો એ થઈ શકતું. તો આ યુદ્ધ પણ અત્યારે ના થતું જો એને શાંતિથી એને આપી દીધું હોત તો, બરાબર. તો ધર્મ ક્ષેત્ર અને મામકા પાંડવા એમ કરીને એને એક દૂધમાં ખટાસ મળે એવું એને કામ કર્યું, બરાબર. તો આપણી સાથે પણ આવું થાય ને, બરાબર. જોઈ લે કે તે યુદ્ધ ભૂમિને કેવી રીતે જોઈ રહ્યો છે, બરાબર ને. ચાલો તમે મને જવાબ આપો. યુદ્ધ ભૂમિ, હવે યુદ્ધ થાય છે ક્યાં આગળ? કુરુક્ષેત્રમાં. અને જે એ વખતે જે આ લોકોની રાજધાની હતી, બરાબર, એ ક્યાં હતી? બોલો બોલો, ક્યાં રહેતા હતા એ લોકો? હસ્તિનાપુર માતાજી. હસ્તિનાપુર, અત્યારનું અત્યારે દિલ્હી, હસ્તિનાપુર એટલે અત્યારનું દિલ્હી. દિલ્હી. બરાબર. તો દિલ્હી અને કુરુક્ષેત્ર આવ્યું છે ક્યાં આગળ? અત્યારે ક્યાં આવ્યું છે કુરુક્ષેત્ર? હરિયાણા, બરાબર. હરિયાણામાં આવ્યું છે કુરુક્ષેત્ર. તો હવે ત્યાંથી કુરુક્ષેત્ર અને દિલ્હીથી હરિયાણા ત્યાં સુધી કેવી રીતે જોઈ શક્યા? બોલો. દિવ્ય દ્રષ્ટિ. દિવ્ય દ્રષ્ટિ કોના દ્વારા? સંજય દ્વારા, બરાબર. સંજય દ્વારા. વ્યાસદેવે સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી હતી. હરી બોલ. અને થેન્ક યુ, આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. તમે બધાએ સાચા આન્સર આપ્યા છે, બરાબર. તો ત્યાં આગળ સંજય હતા
અને સંજયને એમને પૂછ્યું કે ત્યાં શું થાય છે. હવે સંજયને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ હતી કોના દ્વારા? એમના ગુરુ દ્વારા, બરાબર, વેદ વ્યાસ દ્વારા. એટલા માટે ત્યાં આગળ એ બધી જ વસ્તુ જોઈ શક્યા હતા. ઓકે, તો ધૃતરાષ્ટ્રની માનસિકતા શું છે? તો શંકાસ્પદ છે. શંકાસ્પદ કેમ છે? કે ભાઈ જીતશે કે નહીં મારા બાળકો? કેમ? કારણ કે તો અધર્મી છે અને આ તો કેવું છે? ધર્મ ક્ષેત્ર છે, બરાબર. તો આપણી સેના કેવી રીતે જીતી શકે? પછી ભયભીત, ભેદભાવ અને આસક્તિને કારણે. ભેદભાવ કે મારા ને પાંડુના, અને બીજી આસક્તિ શું છે? કે મારું રાજ્ય જતું રહેશે તો પાંડવો જીતી જશે તો, બરાબર ને. આ ભયભીત એટલે કે આસક્તિ શું છે? કે ના, મારે રાખવું છે આ રાષ્ટ્રને, મારે છોડવું નથી, મારે જ જીતવું છે, હે ને. તો આ શું છે? એની આસક્તિ છે. પછી પક્ષપાતી છે, હું અને મારું, હે ને. ભૌતિક માનસિકતા કે આ મારું છે ને તારું છે, ભૌતિક જ છે ને. અત્યારે શું આપણું કશું છે? કઈ જ નથી. તો પણ આ શું છે? એની માનસિકતા કે પાંડવના પુત્ર ને મારા પુત્ર. તો આસક્તિ અને સ્નેહ એ બંનેમાં તફાવત છે. શું તફાવત છે? એક આસક્તિ છે અને એક બાજુ સ્નેહ છે. તો એક ઉદાહરણ આપણે લઈએ, બરાબર. કે નાના બાળકો હોય એને એની મમ્મી, હે ને, એક દિવસે એનું બાળક છે એ શું કરે છે? કોઈક બાળકો, બે બાળકો રમતા હશે, બરાબર. તો એ રમે છે તો એક છોકરું એવું છે કે પેલા છોકરાને મસ્તીમાં આમ કરીને ચાંટો મારી દે છે, બરાબર. તો પાછો બીજી વાર પણ પાછો ચાંટો મારે છે. તો એની મમ્મી ને એવું, એની મમ્મી એટલી ખુશ થાય છે કે મારો છોકરો જો કેવી મસ્તી કરે છે, બરાબર. અને એક બીજી મમ્મી છે એ એવું કરે છે કે એકવાર એને આ ચાંટો મારતા જોયો ને તો એને જ એના છોકરાને 2 ચાંટા લખાઈ દીધા, બરાબર. કે ભાઈ તું એ કેમ આ ચાંટો આને માર્યો? આ ના કરાય, બરાબર. તો એવું એને કીધું. હવે કેમ આવું થયું? કેમ? કારણ કે જેની મમ્મી છે એને પેલાને ચાંટો માર્યો, બરાબર. તો એ કે છે કે ભાઈ આ આસક્તિ છે. કેમ? કે મારો છોકરો કેટલો સારો છે, કેટલો એક્ટિવ છે, બરાબર. આપણે હસીએ ને, અત્યારના જમાનામાં તો આપણે આવા કોઈ પણ ખરાબ કામ કરતા હોય તો આપણે હસીએ ને, એને આપણે કોમેડી કહીએ, બરાબર. કે આ કોમેડી વાળી વસ્તુ છે, હસવા વાળી વસ્તુ છે. પરંતુ એ હસવા વાળી વસ્તુ નથી, આ આસક્તિ છે. આજે એને એક ચાંટો માર્યો, કાલે કદાચ વધારે શું કહેવાય, લફંડરબાજી કરીને આવે, વધારે કોઈને મારપીટ કરીને આવે, બરાબર. તો એની મમ્મી એને એવું રાખ્યું. તો હવે શું થઈ ગયું? આસક્તિ કે ના, મારું છોકરું છે, મારું છોકરું છે, કેટલું સારું કરે છે, આસક્તિ છે. પરંતુ સ્નેહ કોને કહેવાય? એનું આગળનું વિચારે છે, બરાબર. કે ના, અત્યારે આવું કરે છે, આ સારું નથી, એમ કરીને એને શું કહે, એને કોઈ બી મમ્મીને એના છોકરાઓ કઈ એવું તો હોય ના ને કે વાલા ના હોય, બરાબર. બધા જ મમ્મીને એમના બાળકો વાલા હોય. પરંતુ જ્યારે એ કઈ એવું કામ કરે છે કે જે એના હિતમાં નથી, પરંતુ એ બાળકને એ વસ્તુ નથી ખબર, પરંતુ એ ટોકવાનું કામ કોનું છે? એના પેરેન્ટ્સનું છે. પરંતુ જ્યારે એ ના ટોકે, બરાબર, ત્યારે શું છે? આસક્તિ છે. અને જ્યારે ટોકે છે શું છે? સ્નેહ છે, બરાબર. જોઈએ આપણે આગળ. તો હવે ધૃતરાષ્ટ્ર, હે ને. તો આપણા મનની અને ધૃતરાષ્ટ્રના મનની આપણે સરખામણી કરવાની છે કે આપણે કેવા છે, બરાબર. શું આપણે પણ આવા તો નથી ને? આપણા મનમાં તો આવું નથી ને? આપણી તો આસક્તિ છે ને. આસક્તિ આપણી સાથે કઈ આસક્તિ? જોબ છૂટી જાય એની આસક્તિ, ભણવામાં આટલા પર્સન્ટેજ નહીં આવે એની આસક્તિ, આપણા રિલેશનશિપ શું કહેવાય, ઘરના રિલેટિવ હોય કે કોઈ પણ હોય એના લોકો પ્રત્યેની આસક્તિ, હે ને. ઘણી બધી વાર આપણી પાસે બહુ પ્રોપર્ટી હોય કે ના પણ હોય તો રૂપિયા પ્રત્યેની આસક્તિ, આ બધી શું છે? આસક્તિ છે, બરાબર. પછી તારું મારું કરીએ છે, હે ને. કે આ મારું છે, આ તારું છે. નાની વસ્તુઓમાં આપણે કરી રહ્યા છે ને, એ આપણે પોતે બધાના અલગ અલગ આસ્પેક્ટ હશે, કયા આસ્પેક્ટમાં આપણે તારું મારું કરી રહ્યા છે, એટલે આપણે આ વસ્તુને સમજી શકીએ છીએ. પછી અસંતોષ અને અધર્મ વચ્ચેનો સંબંધ, બરાબર. જ્યારે આપણને અસંતોષ થાય છે ત્યારે એની સાથે અધર્મ પણ થાય છે. પછી જો તેણે યોગ્ય રીતે યુધિષ્ઠિરને સિંહાસન સોંપ્યું હોત તો શું પરિણામ આવ્યું હોત? જો એને આપી દીધું હોત તો અત્યારે આ યુદ્ધ થતું જ નહીં, બરાબર ને. તો હવે કોણ બોલે છે? આ ધૃતરાષ્ટ્ર, સોરી, આપણે દુર્યોધન, બરાબર. દુર્યોધન કોને કહે છે? એના જે ગુરુ છે, બરાબર. એના ગુરુ કોણ છે? બરાબર. હા. તો અહીંયા ગાડી હવે આપણને કોની માનસિકતા જોવા મળશે? દુર્યોધનની, બરાબર. 3 વ્યક્તિની માનસિકતા અહીંયા જોવાની છે આપણે પહેલા અધ્યાયમાં. પહેલું ધૃતરાષ્ટ્ર, બીજું છે દુર્યોધન અને ત્રીજા છે અર્જુન, બરાબર. તો ધૃતરાષ્ટ્રની આપણે જોઈ. હવે દુર્યોધન શું વિચારી રહ્યા છે અહીંયા? તો એના ગુરુજીને જઈને કહે છે, શું કહે છે? કે હે મારા ગુરુ, જુઓ, પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા આટલી કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે, બરાબર. ટોન્ટ મારે છે. શું ટોન્ટ મારે છે? કે પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય દ્રુપદના પુત્ર દ્વારા, બરાબર. અહીંયા કેમ કે છે? દ્રુપદનો પુત્ર કોણ? ધૃષ્ટદ્યુમ્ન, બરાબર. તો ધૃષ્ટદ્યુમ્નનો જન્મ શા માટે થયો હતો? તો એ દ્રોણાચાર્યને મારવા માટે થયો હતો,
બરાબર. તો હવે જેને મારવા માટે આનો ઉદ્દેશ્ય જ શું હતો? એને મારવાનો, દ્રોણાચાર્યને મારવાનો, ધૃષ્ટદ્યુમ્નનો. અને એના પિતા કોણ? દ્રુપદ. બરાબર. તો દ્રુપદે યજ્ઞ કર્યો અને યજ્ઞમાંથી એના પુત્રને ઉત્પન્ન કર્યો અને એનું ખાલી એક જ લક્ષ્ય હતું કે દ્રોણને મારવાનું છે. બરાબર. એની આગળની કથા છે, પરંતુ આજે આપણે એને નહીં લઈશું કારણ કે આપણી પાસે સમય પછી બહુ ઓછો રહેશે. ઓકે. તો અહીંયા ગાડી તેમ છતાં જ્યારે એ ધૃષ્ટદ્યુમ્ન દ્રોણાચાર્ય પાસે જ્યારે ગુરુકુળમાં જાય છે ત્યારે દ્રોણાચાર્યએ એની સાથે સહેજ પણ ભેદભાવ નથી કર્યો અને જે કાંઈ પણ એને શીખવાડવાનું છે એઝ અ ટીચર, એઝ અ ગુરુ, એને બધું જ શીખવાડ્યું છે. એને ખબર હતી દ્રોણાચાર્યને કે આ ભવિષ્યમાં મારો વધ કરવાનો છે, એ મને મારવાનો છે, મારા મરણનું કારણ માત્ર આ જ શિષ્ય બનવાનું છે. તેમ છતાં એને એ બધી જ વસ્તુ શીખવાડી, સહેજ પણ ભેદભાવ કે એવું કશું રાખ્યા વગર. એટલા માટે અહીંયા ગાડી દુર્યોધન છે શું કે છે કે દ્રુપદના, તમારા બુદ્ધિશાળી શિષ્ય, બરાબર, દ્રુપદના પુત્ર દ્વારા આ કુશળતાપૂર્વક ગોઠવવામાં આવી છે. એટલે અહીંયા ગાડી શું કહેવા માંગે છે કે આ વખતે તમે એવું અહીંયા ના કરતા, બરાબર, કે તમારો આ શિષ્ય છે, તમે એને આપી જ ના હોત તો આ જ્ઞાન, બરાબર ને, તો અત્યારે આટલું સારું એ વ્યૂહરચના કરીને આવતો જ નહીં. બરાબર. પછી આગળ પાંડવોનું પણ કે છે કે એને ખબર છે કે એના જે ફેવરિટ સ્ટુડન્ટ દ્રોણાચાર્યને પાંડવો હતા કારણ કે ધર્મના પક્ષમાં હતા. પરંતુ એ ગાડી આપણે જોઈશું ને કે જેટલા પણ દુર્યોધનના પક્ષમાં જેટલા પણ છે, જેમ કે ભીષ્મ પિતામહ છે, જે દ્રોણાચાર્ય છે, બધા કેમ છે? કારણ કે ધર્મની સાથે છે. કેમ? કારણ કે એમને જે રાજધર્મ એમનો જે છે, બરાબર, જેની સાથે સંકળાયેલા છે, એમાં એમને સેવા આપવાની હોય છે. તો હવે દુર્યોધનના રાજકીય વર્તનનું વિશ્લેષણ કરો તો શું કે છે કે દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે. શું કહેવા માંગે છે કે ભાઈ એ વખતે તો તમે બહુ સારી રીતે એ લોકોને સમજાવ્યું, પરંતુ આ વખતે ત્યાં એમની સાથે એટલું હળવાશ ના દાખવશો, નહીં તો પરિણામ શું આવશે? આપણે યુદ્ધ હારી જઈશું. બરાબર. એટલા માટે એને ધૃષ્ટદ્યુમ્નને શું કીધું છે? દ્રુપદ પુત્રેણ. પછી તેણે પાંડવ પક્ષના તમામ મહાન નાયકોના ઉલ્લેખ કર્યો જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. તે કહે છે કે ભીમ અને અર્જુનની જેવા બીજા જ મહારથી છે, જેવા જ બીજા મહારથી છે. બરાબર. આપણે જયારે ભગવદ્ ગીતા આખું ડિટેલમાં કરશું, આ તો અત્યારે આપણો 18 દિવસનો કોર્સ છે એટલે આપણે ડિટેલમાં એના માટે લેવલ 2 આપણે કરવું પડે. બરાબર. એક એક શ્લોકને આપણે ડિટેલમાં રહીએ છીએ. તો અહીંયા ગાડી એ જ બધું કહે છે કે તમારા ત્યાં જે બીજા પણ એમના ઘણા બધા ત્યાં યુદ્ધના અંદર આવ્યા હતા સેના નાયકોને, આ તે બધાના નામ લીધા ને બધું કીધું કે જો આ લોકો કેટલા શક્તિશાળી છે ને આમ છે તેમ છે. કેમ કે એવું કીધું? કારણ કે દ્રોણાચાર્ય આ યુદ્ધને થોડું ગંભીરતાથી લે. બરાબર. કેમ? કારણ કે એને ખબર હતી કે સામેવાળું પક્ષ જે છે એ દ્રોણાચાર્યના ફેવરેટ છે. બરાબર. પછી એને કીધું છે કે બ્રાહ્મણ શ્રેષ્ઠ. બરાબર. કારણ કે એ થોડુંક એની અંદર શિસ્તતા એ પણ હતી કે પહેલા બ્રાહ્મણનું નામ લે, એટલા માટે એને બ્રાહ્મણ શ્રેષ્ઠ કીધું. પછી પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો, જેઓ સૌથી મોટા હતા. બરાબર. કારણ કે ક્ષત્રિયના નામનો ઉલ્લેખ કરતા પહેલા બ્રાહ્મણના નામનો ઉલ્લેખ કરવો એ સ્વીકાર્ય શિષ્ટાચાર છે. ભીષ્મ પછી કર્ણ. બરાબર. કીધું દ્રોણાચાર્ય, ભીષ્મ અને કર્ણ મારી પાસે પણ આટલા બધા છે. બરાબર. મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય, જે દ્રોણાચાર્યના શાળા છે ને, અશ્વત્થામા, આ નામનો વધુ ઉલ્લેખ કર્યો. બરાબર. કે મારી પાસે પહેલા તો કહી દીધું કે ભાઈ સામેવાળા આટલા બધા છે, એટલે કેમ કીધું કે આ લોકો પણ થોડું ગંભીરતાથી લે. બરાબર. પોતે ડરી ગયો તો આટલી બધી વ્યૂહરચના જોઈને, એટલા માટે ભાગતો ભાગતો આવ્યો દ્રોણાચાર્ય પાસે અને કીધું કે ભાઈ જો આવી રીતે છે, તમે આવું બધું ના કર્યું હોતું, એટલે હવે એને ગંભીરતાથી લેવાનું. જો ત્યાં આગળ આટલા શ્રેષ્ઠ યોદ્ધાઓ છે આમ તેમ. પછી શું કર્યું કે ના ભાઈ, હું લીડર છું ને આ આખી સેનાનો, તો મારે લોકોને મોટિવેટ પણ કરવા છે. બરાબર. તો પહેલા તો બધું કહી દીધું, પછી મોટિવેટ કરવા માટે શું કીધું કે હા, સામેવાળા પક્ષના લોકો છે પરંતુ તમારા જેટલા અનુભવી નથી. મારી પક્ષમાં પણ ઘણા બધા વ્યક્તિઓ છે, જેમ કે તમે છો, ભીષ્મ પિતામહ છે, કર્ણ છે, હે ને, અશ્વત્થામા છે, કૃપાચાર્ય છે, આ બધા પણ છે. બરાબર. તો એવી રીતે એના જે ટીમ છે એને મોટિવેટ પણ કરે છે. બરાબર. એવી રીતે અલગ અલગ વ્યક્તિઓના એને નામ લીધા છે. અને છેલ્લે કે છે કે અમારી શક્તિ કેવી છે? અમાપ છે. બરાબર. કેમ? કારણ કે અમે ભીષ્મ દ્વારા સંપૂર્ણ રીતે સુરક્ષિત છીએ, હે ને. એટલે આ બધી વસ્તુ એને કરી છે. તો પાપ કર્મ કરનારને હણી શકાય. બરાબર. તો અહીંયા આપણને કહ્યું છે કે અધર્મી. અધર્મ એટલે કે પાપ કર્મ કરનારા. બરાબર. તો એ લોકો 6 પ્રકારના આતતાઈઓ છે. એ લોકોને મારવામાં આપણને કોઈ જ પ્રકારનો પાપ લાગતો નથી. એકચ્યુઅલમાં આ ક્વેશ્ચન અર્જુનજીનો છે કે પાપ લાગશે વાળું
અહીંયા ગાડી આપણને એનો આન્સર આપ્યો છે. બરાબર. કોણ કોણ છે? તો ઝેર આપનાર, આગ લગાડનાર, ઘાતક હથિયારોથી હુમલો કરનાર, એક ચોરી કરનાર, બીજાની જમીન ઉપર કબજો કરનાર અને બીજાની પત્નીનું અપહરણ કરનાર. આ 6 પ્રકારના આતતાઈઓ છે જે પાપ કર્મ આ જે કરે છે એને મારવામાં આપણને સહેજ પણ પાપ લાગતું નથી. અને 6 કામ જે છે એ કૌરવોએ પાંડવો સાથે કર્યા હતા. બરાબર, જે તમને અહીંયા સ્લાઇડમાં જોવાઈ રહ્યા છે. ઓકે, પછી આ અલગ અલગ શંખના હવે શું થાય છે? પહેલા બરાબર ધૃતરાષ્ટ્ર આવી ગયા, પેલા શું કહેવાય દુર્યોધન આવી ગયા. હવે શંખ ફૂંકાય છે તો હવે યુદ્ધની ઘોષણા થઈ ગઈ. બરાબર, કે હવે યુદ્ધ ચાલુ કરવાનું છે એટલે અલગ અલગ વ્યક્તિઓ શંખ ફૂંકે છે. તો કોણ કોણ શંખ ફૂંકે છે? તો જે કૃષ્ણ ભગવાન છે. બરાબર, તો અલગ અલગ શંખના ફૂંકવાથી ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશમાં અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોને હૃદયને વિખેરી નાખે છે. બરાબર, તો જે શંખ છે એ લોકોના પણ અલગ અલગ નામ છે. બરાબર ને? તો જે આપણા ભગવાન કૃષ્ણ પાસે છે એ શંખનું નામ શું છે? ચાલો, જૂના પાર્ટિસિપન્ટ, નવા પાર્ટિસિપન્ટ ને ખબર પાંચજન્ય. હરી બોલ. અર્જુનના શંખનું શું નામ હતું? દેવદૂત. દેવદત્ત. સરસ. હા, બરાબર, દેવદત્ત અને પંચજન્ય. તો ખાલી શંખનો નાદ જ એવો હતો કે સામેવાળા બધા ભગવાનના શંખનું નામ પંચજન્ય છે પણ દિવ્ય એવું એનું વિશેષણ દિવ્ય. બરાબર, દિવ્ય શંખ છે એમનો. હે ને? અત્યારે આપણે જોઈશું એ યુદ્ધ જીતવાના જે આપણા કારણો જે છે હે ને એના અંદર આવશે દિવ્ય શંખ. બરાબર, શંખ ફૂંકવાથી કેટલા હજારોની સંખ્યામાં તો કેટલા બધા લોકો એમને એમ જ જતા રહ્યા. બરાબર, હવે જોઈએ આપણે કે આપણે બધા પાંડવોને જાણીએ છીએ, તેમણે યુદ્ધ જીત્યું. પાંડવોના વિજય ચિહ્નો શું છે? બરાબર, કયા કયા કારણો છે જે આપણને નક્કી કરે છે કે આ યુદ્ધ પાંડવો જીતવાના છે? બરાબર ને? તો તમારે મને કહેવાનું છે, ઝૂમ ચેટમાં જવાબ આપો. ચાલો, કયા કયા કારણોથી આ યુદ્ધ પાંડવો જીતી શક્યા? 9 ને 10 થઈ ગઈ છે. આપણે થોડોક ટાઈમ વધારે લઈશું તો ચાલશે? જી માતાજી. જી માતાજી. હરે કૃષ્ણ. ધર્મ. ઓકે, ધર્મની પક્ષમાં હતા. સત્ય, કુરુક્ષેત્ર. કુરુક્ષેત્ર, સારથી ભગવાન, ધર્મ પક્ષ, સાથ, રથ. ધજા ઉપર હનુમાનજીનું ચિહ્ન. અગ્નિદેવે આપેલો રથ. ભાગ્યના લક્ષ્મી. અર્જુનનું ગાંડીવ ધનુષ્ય. ભગવાને હા બસ ભગવાન સાથે હતા. આપ સૌ સાચે એકાદશી. એકાદશી. યસ, આમ ધાણી ફૂટે ને એવી રીતે તમે જવાબ આપી રહ્યા છો. ખૂબ સરસ. બરાબર, તો આપણે જોઈએ હે ને, તો ધર્મનું ક્ષેત્ર. બરાબર, પછી દિવ્ય રથ, કપિધ્વજ. હે ને? અહીંયા ગાડી આપણને જોવાય છે કપિધ્વજ એટલે જ્યાં આગળ હનુમાનજીનો ખૂબ એ પોતે એમની સાથે હતા, સાક્ષાત એમની સાથે. હવે હનુમાનજી ક્યાં હતા? બોલો, કઈ લીલામાં આપણે હનુમાનજીને જોઈએ છે? બોલો બોલો. રામાયણ. હરી બોલ. રામાયણમાં. બરાબર ને? જયારે રાવણનો વધ કર્યો ત્યારે હનુમાનજી વગર શક્ય હતું નહીં. બરાબર ને? તો જ્યાં રામ હોય હે ને, જ્યાં ભગવાન હોય ત્યાં હનુમાનજી અવશ્ય હોય અને ત્યાં આગળ ક્યારેય અવિજય કોઈનો થતો નથી. બરાબર ને? હંમેશા વિજય જ થાય છે. બરાબર, પણ અહીંયા ગાડી કપિધ્વજ ભગવાન પણ સાક્ષાત હતા કે હનુમાનજી. કેમ? કારણ કે ભગવાન કૃષ્ણ પણ હતા. બરાબર, આપણને ખબર છે ભગવાન કૃષ્ણનો જ અવતાર છે રામ. ને તો એ કપિધ્વજ, શંખનાદ, દિવ્ય શંખ જે ભગવાને વગાડ્યો. પછી ગાંડીવ, પશુપતાસ્ત્ર, જે કોને મળ્યું હતું? અર્જુનજીને. કોની પાસેથી? શિવજી પાસેથી મળ્યું હતું. પછી ત્યક્ત જીવિતા. ત્યક્ત જીવિતા એટલે શું? કે સામેવાળા ઓલરેડી કોણ? ધૃતરાષ્ટ્ર એવું સામેથી જ વિચારી લે છે. બરાબર ને? કે આ એને શંકાશીલ હતો હે ને, તો એને કહેવાય છે ત્યક્ત જીવિતા. પછી મોક્ષદા એકાદશી, હમણાં જ ગઈ ને, બધાએ કરી પણ હશે. તો મોક્ષદા એકાદશીનો દિવસ હતો. ભાગ્યલક્ષ્મી અને જ્યાં આગળ નારાયણ હોય ત્યાં લક્ષ્મી તો હોય જ. ભાગ્યલક્ષ્મી પણ એમની સાથે હતા અને ઋષિકેશ ભગવાન પણ એમની સાથે હતા. એટલા માટે
આ લોકો યુદ્ધ જીતી શક્યા, બરાબર. તો એ વિજય ચિહ્નો છે. તો હવે અર્જુનની મનોસ્થિતિ શું છે? તો અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો નમ્રતા, દયાળુ સ્વભાવને કારણે. હવે શંખ ફૂંકાઈ ગયા છે, બરાબર. પેલા લોકોએ જોઈ લીધું છે, બધું થયું છે. હવે અર્જુનજી કૃષ્ણ ભગવાનને એવું કહે છે કે તમે મને આ બંને સૈન્યોની વચ્ચે લઈ જાઓ, બરાબર. મારે નિહાળવું છે, શું જોવું છે મારે, કે મારી સામેવાળા પક્ષમાં કોણ છે, બરાબર. તો એ એવું જોવા જાય છે. ત્યાં જ હવે એ શું કરે છે? ત્યાં આગળ ભગવાનની કઈ માયા છે? ચાલો જૂના પાર્ટિસિપન્ટ્સ બોલો બોલો. યોગ માયા. યોગ માયા, બરાબર. આપણે કઈ માયામાં છે? યોગ માયામાં. નહીં, હરિસુંદર દાસ પ્રભુજી, થેન્ક યુ. આપણે છે મહામાયામાં, બરાબર ને. અને એ લોકો છે યોગ માયામાં, ભગવાનની યોગ માયામાં એમને મૂકી દીધા. જેવા ત્યાં ઉભા થાય છે એવા જ એમના હાથમાંથી શસ્ત્રો છૂટી પડે છે, બરાબર ને. હાથ પગ કાંપવા માંડે છે, અને ચિંતા, મોહ સુકાઈ જાય છે, આખું શરીર ધ્રુજી ઉઠે છે, રૂવાડા ઉભા થઈ જાય છે, બરાબર. ત્વચામાં બળતરા થાય છે, પગ ઉભા રહેવામાં અસમર્થ છે, મન ચંચળ થઈ જાય છે, બરાબર. હવે આ જ કન્ડિશનના અંદર આપણે પોતાને મૂકીએ તો ચાલો, આપણને કોઈ એવી સિચ્યુએશન આપવામાં આવે કે બે પક્ષ છે, બરાબર. આપણા જ ઘરના વ્યક્તિઓ છે. જેમ કે કોઈ ડોક્ટર છે, બરાબર. એ ડોક્ટરની પાસે એની એક પોતાનું બાળક છે, જે પણ ખૂબ જ મતલબ એને પણ ઓપરેશન કરવાનું છે. અને બીજું કે સ્કૂલના અંદર પણ એક એક્સિડન્ટ થયો છે, અને સ્કૂલના અંદરથી બીજા બધા પણ બાળકો આવ્યા છે. હવે એ ડોક્ટર ખાલી એક જ સમયે કોઈ પણ એક સમયે જઈ શકે છે, બરાબર. એ બાળકો છે એક, અને એક બાજુ એનું બાળક છે. તો એ કોને બચાવી શકે? એ વખતે આપણે જસ્ટ ફીલ કરવાનું છે કે આપણી સિચ્યુએશન શું હોય, એ ડોક્ટરની સિચ્યુએશન શું હોય. ના કરી શકે ને, કારણ કે એને ખબર છે, એનો ધર્મ છે કે આ બાળકોને પણ મારે બચાવવાના છે, અને આ બાજુ એની એક બાળક પોતે પણ છે, બરાબર. બંને બાજુ એને એ કરવાનું છે, પરંતુ એની પાસે ઓપ્શન માત્ર એક જ છે, બરાબર. તો એ સિચ્યુએશનમાં અહીંયા આગળ અર્જુનજી પણ છે. આપણે પણ લાઈફમાં ઘણી બધી એવી સિચ્યુએશન આવી જાય ને કે આપણે શું કરવું છે આપણને ખબર જ નથી હોતી. ઘણું બધું ટેન્શન, હવે શું કરું, હવે શું કરું, હવે શું કરું, બરાબર ને. તો આ જ બધી જે વસ્તુ છે અહીંયા આગળ અર્જુનજી સાથે થાય છે. કેમ થાય છે? કારણ કે સામે જોઈએ, બરાબર, કરુણા, હે ને. તો સામેવાળા બધા વ્યક્તિઓને જોઈને એને કરુણા આવે છે, દયા આવે છે. હવે દયા કોને આવે? નિર્દયી લોકોને દયા આવે? ના આવે, બરાબર. પરંતુ જે ભગવાનના ભક્ત હોય એને દયા આવે છે. તો અહીંયા આગળ એ વસ્તુ સિદ્ધ થાય છે કે અર્જુનજી એ ભક્ત છે, બરાબર. કારણ કે દયા એ ગુણ આ કલયુગના અંદર કોઈના અંદર જો દયા નામની વસ્તુ હોય તો એ બહુ મોટી વાત છે, બરાબર. તો એ દયા એમ કોનામાં હોય? એ ભગવાનના ભક્તમાં હોય. કે સામેવાળા વ્યક્તિઓને આપણે મારી નાખીશું, સામેવાળા બધા જ લોકો મરી જશે, બરાબર. એ ખાલી મારા કારણે, અમારા કારણે, કે અમને આ રાજ્ય જોઈએ છે, બરાબર. તો એના માટે એને દયા આવે છે, કરુણા આવે છે. પછી કોઈ આનંદ નથી. કેમ કોઈ આનંદ નથી? તો કે સામેવાળા બધાને અમે મારી નાખીશું તો એ બધા તો અમારા જ છે. સામે કૌરવોના જે બાળકો છે, બરાબર, એ પોતાના પણ પરપૌત્ર અને પૌત્ર થયા ને, બરાબર. તો એ લોકોને અમે મારી નાખીશું તો અમે જે આ બધી જે રાજ્ય લેવાના છે એ સુખ અમે કોની સાથે ભોગવીને આનંદ કોની સાથે કરીશું, બરાબર. તો જો આના મતલબ આ યુદ્ધ કરવા કારણે એના તો મને શું કહેવાય, મતલબ આ પૃથ્વી જેવું મને રાજ્ય મળી જાય તો એ પણ મારે નથી જોઈતું, બરાબર. તો કોઈ આનંદ નથી, હે ને. કે આ લઈને પણ શું કરવું મારે? આ બધાને તો મારીને હું શું કામ આ લઈ લઉં, બરાબર. પછી પાપ, બરાબર. તો પાપ નો ભાઈ શું કે ભાઈ આ બધાને ચલો આપણે આ તો જોઈ નાખ્યું કે ચલો દયા આવે છે, પછી કોઈ આનંદ નથી. બીજું પાપ કે આમ શાસ્ત્રની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ બધાને મારવું એ તો પાપ જ છે ને, બરાબર. તો એ પાપનો પણ એને ભય લાગે છે. પછી કૌટુંબિક પરંપરાઓનો નાશ, બરાબર. તો કેવી રીતે કૌટુંબિક પરંપરા? તો એ વખતે યુદ્ધના અંદર આવેલા હતા એ બધા કોણ હતા? બધા યંગ વ્યક્તિઓ હતા ને. બાળકો અને વૃદ્ધો તો ક્યાં હતા? ઘરે હતા, બરાબર છે. તો હવે અહીંયા ગાડી એ લોકો મરી જશે તો આગળની જે પરંપરાઓ છે કેવી રીતે ચાલશે, બરાબર ને. તો આગળ જે બીજા જે બાળકો છે, જે નવી જનરેશન આવશે, એ બધી કેવી આવશે? નહીં સારી આવે, બરાબર ને. એ આગળ આપણે જેવી રીતે લેવલ 2 માં દઈશું એમ ડિટેલમાં આવશે આ બધી જ વસ્તુઓ, જેટલા પણ કારણો છે એનું બહુ ડિટેલમાં આપણે સ્ટડી કરીશું, બરાબર. પછી છે અનિર્ણાયકતા, બરાબર. કે હવે હું શું કરું, બરાબર. યુદ્ધ કરું કે ના કરું, ગાંડિયું પણ સરકી પડ્યું છે, હવે શું કરવાનું છે? એટલે અનિર્ણાયકતા છે. હવે એ યુદ્ધ કરી શકે એમ નથી, એવું એ કે છે. પછી અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓને મારી સામે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં
સુકાઈ રહ્યું છે. બરાબર, આ લક્ષણ, આ જે કારણો છે અને એ કારણોના લીધે એના અંદર જે આ લક્ષણો જોવાઈ રહ્યા છે, બરાબર, આપણે જોઈએ છે ને ચિંતા, તાણ, એન્ઝાયટી, આ બધી જ વસ્તુઓના લક્ષણો શું છે? આ જ બધા છે ને જે આપણી સાથે પણ થઈ રહ્યા છે. બરાબર, તો આ યુદ્ધમાં મારા પોતાના જ સગાઓને મારવાથી, જે આગળ શું છે, પહેલું કરુણા, બરાબર, કે એ લોકોને મારવાથી મને ડર લાગે છે, હે ને, કે હું કઈ રીતે એમને મારી શકું. પછી આનંદ નથી, કે મારા પોતાના જ સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે, બરાબર ને, તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. પછી પાપ, તો જો આપણે આવા આક્રમણકારોને મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે, હે ને, જે આગળ આપણે ચર્ચા કરી તે જ. પછી કૌટુંબિક પરંપરાઓ, કે રાજવંશના વિનાશ માટે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. બરાબર, અત્યારે પણ આપણે ઘણા બધા એવા નામ તો જોવા જઈએ તો આપણા 16 સંસ્કાર છે, આ તે પણ 16 સંસ્કાર આપણે કરી રહ્યા છે? નથી કરી રહ્યા. બરાબર ને, ઘણી બધી વસ્તુઓ છે, ઘણી બધી પરંપરાઓ છે જે આપણે ફોલો નથી કરી રહ્યા. કેમ? કારણ કે ક્યાંક ને ક્યાંક એ તૂટી ગઈ છે. બરાબર ને, તો અહીંયા આગળ કે છે કે જો આ જે પરંપરા આગળ લઈ જવા વાળા વ્યક્તિઓ જ નહીં રહે તો પછી આ પરંપરાનું શું થશે? બરાબર, તો કૌટુંબિક પરંપરાનો નાશ. પછી છે અનિર્ણાયકતા, આ છે 2.6. બરાબર, 2.6 સુધી અર્જુનજી એમના પોતાના પ્રશ્નો રજૂ કરે છે, એટલે કે બીજા અધ્યાયના 6થા શ્લોક સુધી. પછી બીજા અધ્યાયના 7મા શ્લોકથી આપણે આવતીકાલથી ચર્ચા કરીશું. બરાબર, ન તો આપણે જાણીએ છીએ કે કયું સારું છે અને તેમને જીતવું કે તેમના દ્વારા જીતાવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, તે હવે આ યુદ્ધ ભૂમિ પર આપણી સામે ઉભા છે. બરાબર, શું કરવું? એમની દ્વારા હરાઈ જવું કે પછી જીતાઈ જવું? બરાબર, આ 2 ઓપ્શન છે, પરંતુ અહીંયા ગાડી એ નિર્ણય કરી શકતા નથી. કેમ? કારણ કે અહીંયા ગાડી એ લોકો યુદ્ધ જીતી જાય છે તો શું મળે છે એમને? રાજ્ય મળે છે. પણ આગળ જ કીધું કે હવે મતલબ રાજ્ય ભોગવવાની પણ કોઈ ઈચ્છા નથી, કારણ કે કોઈ આનંદ જ નથી. બરાબર, તો અહીંયા ગાડી એવી રીતે 5 કારણો છે અર્જુનજીના: કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ અને બીજું છે 5મું. બરાબર, અહીંયા ગાડી આપણે આપણા પહેલા દિવસને એન્ડ કરીશું અને આવતીકાલે ફરીથી મળીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ વચ્ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવવૃંદ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. હરે